નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં છો. જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે. મિત્રો, જે ગૌણ સેવાની આપણી સિરીઝ ચાલુ છે એની અંદર મિત્રો આપણે એક વિડીયો મૂકેલો છે. આજે આપણે સિરીઝ નંબર 2 લેવા જઈ રહ્યા છે, જેની અંદર મિત્રો ખૂબ જ અગત્યનું એવું તાજેતરમાં મિત્રો ગઈકાલે લેવાયેલું પેપર જે એટી ડીઓનું છે એની અંદરથી મિત્રો કેવા પ્રકારનું ગણિત અને રીઝનિંગ જે છે મિત્રો પૂછાણેલું છે. તો એના મિત્રો તમામે તમામ સરસ મજાના 30 દાખલા જે છે એનું સોલ્યુશન કરવાનું છે, જેથી કરીને આવનાર પરીક્ષા જે છે એની અંદર મિત્રો ઉપયોગી થઈ શકે. ઉપરાંત મિત્રો મોસ્ટ ઓફ ગૌણ સેવાની અંદર જે પેપરો લેવાય છે એ મિત્રો મોસ્ટ ઓફ રિપીટ થતા હોય છે, એટલે આની અંદર પણ મિત્રો તમને મોસ્ટ ઓફ રિપીટેશન જે છે મિત્રો જોવા મળશે. ઉપરાંત મિત્રો આપણી ચેનલનો કોર્સ કરેલો હોય તો મિત્રો લગભગ 30-30 દાખલા જે છે એ સોલ્વ કરવાની તમારી અંદર તાકાત હતી, બરોબર. પણ તમે એકવાર કોર્સ જે છે મિત્રો પૂર્ણ કરેલો હોય તો, કેમ કે મોસ્ટ ઓફ દાખલા જે છે મિત્રો કાં તો બિન સચિવાલયના જે 18 દાખલાની સિરીઝ છે એની અંદર છે અને બાકીના ઘણા બધા દાખલાઓ જે છે મિત્રો ચેપ્ટરની અંદરથી તમને બેઠા જોવા મળેલા હશે. ઉપરાંત મિત્રો જે છેલ્લે સિનિયર કલાકના એટીડીઓના 10 વિડીયો મૂકેલા છે એમાંથી પણ ઘણા બધા દાખલા જે છે મિત્રો અમુક પૂછાણેલા છે, બરાબર. તો જોઈએ મિત્રો આપણી માટે એક પણ દાખલો જે છે મિત્રો અજાણ્યો નહોતો. તો જોઈએ કે આજના 30 દાખલા જે છે એ મિત્રો આવનારી ભવિષ્યની જે પરીક્ષાઓ જે છે એની અંદરથી મિત્રો જો રિપીટ થાય તો મિત્રો આપણે કોઈ પણ પ્રકારની સરત ચૂક જે છે મિત્રો ન થાય, એના માટે મિત્રો આજનું રિવિઝન જે છે મિત્રો ખાસ જરૂરી છે. તો જોઈએ મિત્રો પ્રથમ ઉદાહરણ શું કે છે. તો મિત્રો પ્રથમ ઉદાહરણ જોઈએ તો મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા જ્યારે આપણે આપતા હોઈએ ત્યારે મિત્રો ખાસ કરીને ઓપ્શન જે છે એની ઉપરની રમતો જે છે મિત્રો ક્યારેય આપણે નહીં ભૂલીએ, અને મિત્રો આપણે અનુભવના અંતે જ આપણને જોવા મળશે, બરાબર છે. તો આ દાખલો જોઈએ તો મિત્રો બેગની અંદર 206 રૂપિયાના, 50 પૈસાના, 25 પૈસાના અને 10 પૈસાના એવા કેટલાક સિક્કા છે અને એનું પ્રમાણ જે છે મિત્રો આપેલું છે કે 5 ભાગ જે છે એ 50 પૈસા છે, 9 ભાગ જે છે એ 25 પૈસા છે, 4 ભાગ છે મિત્રો 10 પૈસા છે. તો પ્રશ્ન કઈક એવો છે કે 25 પૈસાના સિક્કા મિત્રો કેટલા, તો વિચારો ગુણોત્તર પ્રમાણની અંદર આ ગુણોત્તર જે છે એમાંથી જ સિક્કાની સંખ્યા મિત્રો મળતી હોય છે. પણ ક્યારે, તો કે આને કોઈ સમાન સંખ્યા કોઈ 2-2, કોઈ 3-3, કોઈ 5-5 વડે ગુણવાથી જે છે મિત્રો જવાબ મળતા હોય છે. આ નોલેજ આપણી પાસે હોય એટલે સિમ્પલી મિત્રો જવાબ આવી ગયો કે 25 પૈસાના સિક્કા કેટલા છે. તો મિત્રો 9 સિક્કા બતાવે છે એટલે આમાંથી સિમ્પલી મિત્રો 9 વડે ભાગી શકાય એવું આની અંદર હોવું જોઈએ. આ એક પહેલી શરત, બરોબર છે. તો અહીંયા 36 જુઓ, 26 જુઓ, 46 ને 16, તો મિત્રો સિમ્પલી રીતે 36 છે એને 9 વડે ભાગી શકાય, તો 360 સિક્કા જે છે હોવા જોઈએ. પહેલી વાત આ, આનું નામ કહેવાય મિત્રો બુદ્ધિનું કામ, બરોબર. પણ ઘણી વખત મિત્રો બકરી ડબ્બામાં પૂરી જવાની પૂરી શક્યતા છે, ચાલો આમ આપી દીધું તો આ બંને મિત્રો જે છે એ 9 વડે ભાગી શકાય છે. માટે મિત્રો આની કાંઈક મેથડ આપણા હાથમાં હોવી જોઈએ, બરોબર. મેથડ પહેલા લઈ લેવાની, પછી જે કરવું એ કરવાની છૂટ છે. ચાલો તો ફટાફટ મિત્રો આપણે આને સોલ્વ કેવી રીતે કરશું, કોઈ પણ ઉદાહરણ મિત્રો આપેલા હોય તો બહુ સિમ્પલ છે. મિત્રો જો આ 50 પૈસા છે, આ માનો કે આપણી પાસે 25 પૈસા છે, આ માનો કે આપણી પાસે 10 પૈસા છે, બરોબર છે. હવે એની અંદર મિત્રો જો સિક્કાની કદાચ આપણે વાત કરતા હોય તો સિમ્પલ મિત્રો આપણે રકમમાં આપેલું છે કે આ 5 ભાગ સિક્કા છે, આ જે છે મિત્રો 9 ભાગ સિક્કા છે, આ છે મિત્રો 4 ભાગ સિક્કા છે. મિત્રો સાદું ગણિત પહોંચાડો તો 50 પૈસા 5 વખત એટલે પૈસામાં મિત્રો આપણને મૂલ્ય અહીંયા મળી જશે કે પૈસા જે છે કેટલા થશે, તો 50 25 એટલે કે 250 પૈસા અહીંયા થશે. 25 નવા જો તમે કરશો તો મિત્રો 225 પૈસા જે છે અહીંયા જોવા મળશે અને 40 પૈસા જે છે અહીંયા જોવા મળશે. આ બધાનો સિમ્પલી મિત્રો ટોટલ એક આપણે મારી દઈએ તો 515 જે છે મિત્રો આનો ટોટલ મળ્યો, બરોબર છે. આ ભાગની દ્રષ્ટિએ થયો કે બધાય ભાગને ભેગા કરો તો 515 ભાગ જે છે એટલા પૈસા છે, અને રકમવાળા એવું કરે છે કે ના ભાઈ ઓરિજિનલ તો 206 રૂપિયા છે. તો મિત્રો સિમ્પલી આપણને એક ભાગનું મૂલ્ય જોતું હોય ને તો મિત્રો બહુ સિમ્પલી આ રીતે મળે કે ટોટલ 206 જે છે મિત્રો રૂપિયામાં છે, એટલે બાજુમાં આપણે 100 મૂકીએ તો આ પૈસા થઈ ગયા અને આ તો ઓલરેડી પૈસા જે છે મિત્રો છે જ તે, બરોબર. એટલે અહીંયા જો મિત્રો જુઓ તો તમે 103 પંચા જે છે એ થશે, તો અહીંયા મિત્રો તમને જોવા મળશે 20 પંચા અને 100 જોવા મળશે, બરોબર. એક્ઝેક્ટ આના બમણા જુઓ તમે 206, બરોબર છે, એટલે એક્ઝેક્ટ અહીંયા 2 ગણા. તો એક ભાગનું મૂલ્ય જે છે મિત્રો 40 જે છે એ કહી શકાય છે, બરોબર. ધ્યાન રાખજો જવાબ મિત્રો બધા આવી ગયા કે તમારા 50 પૈસા જોતા હોય તો 5 ભાગ છે, 25 પૈસા જોતા હોય તો મિત્રો તમારી પાસે કેટલા ભાગ છે, તમારી પાસે 9 ભાગ છે અને એક ભાગનું મૂલ્ય મિત્રો 40 છે, તો 9 ચોક ને મિત્રો 36, 360 સિક્કા મિત્રો આ હોવા જોઈએ, બરાબર. આવી રીતે પણ તમે લાવી શકો છો. તો ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે શું કે છે. ચાલો ત્યાર પછીનો મિત્રો સરસ મજાનો દાખલો જોઈએ. તો આ બધા દાખલા મોસ્ટ ઓફ ગણાયેલા પણ ઘણા બધા છે, બરાબર. રાહુલ એ શહેરથી બી શહેર જે છે મિત્રો કુલ 340 કિલોમીટરની મુસાફરી કરે છે, એટલે આવી મિત્રો એક કંઈક વાત છે, બરાબર છે. માનો કે એક આ એ શહેર છે, માનો કે મિત્રો એક આ બી શહેર છે, અને આની અંદર મિત્રો સમય પણ આપેલો છે, મેં જરાક બતાવેલું નથી કે 6:50 વાગે ઉપડે છે, બરોબર છે.
પ્રથમ તબક્કો જે છે મિત્રો 100 કિલોમીટરની ઝડપે 2 કલાકને 12 મિનિટમાં પૂર્ણ કરે છે. તો મિત્રો આમાં બે તબક્કા પાડવાના છે. ચાલો માનો કે આ એક બે તબક્કા પાડી દઈએ, બરાબર છે. અહીં સાવ સાદું ગણિત વાપરજો મિત્રો. 100 કિલોમીટરની ઝડપ છે અને મિત્રો એ ક્યાં સુધી ચાલે છે 2 કલાકને 12 મિનિટ. તો મિત્રો કલાકમાં તો 100 ચાલતો હોય, બીજી કલાકમાં એક બીજા 100 ચાલતો હોય, અને ત્રીજું જે છે એ મિત્રો શું છે 12 મિનિટ. એટલે આમ જુઓ તો 60 નો મિત્રો કેટલામાં પાંચમો ભાગ કહેવાય, 12 5 60, બરાબર. તો અંતર પણ પાંચમા ભાગનું લઈ લો તો એક 20 જે છે એ વધારાનું ચાલે. એટલે મૂળ વાત કરીએ તો મિત્રો ખરેખર 220 જે છે એને ચાલી નાખેલું છે આ પ્રથમ તબક્કામાં. જો એના સમયની મિત્રો વાત કરીએ તો આપણે સમયનો પણ હિસાબ મિત્રો અહીંયા બાજુની અંદર આપવાનો છે, બરાબર. જોઈએ તો મિત્રો જો 6:50 એ ઉપડેલો છે, એટલે આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ. ચાલો ચાલો પહેલા તબક્કામાં એને સમય કેટલો ખવાઈ ગયો છે, તો મિત્રો 2 કલાક અને મિત્રો જોઈએ તો 12 મિનિટનો સમય જે છે એ ખવાઈ ગયો છે, આટલું અંતર કપાઈ ગયું છે. ચાલો બાકીની વાત કરીએ તો મિત્રો બાકી અંતર તમને કેટલું દેખાય છે જુઓ. જો તો કે ટોટલ મુસાફરી 340 કિલોમીટરની હતી, એમાં 220 કિલોમીટર તો એને કાપી નાખ્યું હોય, તો મિત્રો 120 કિલોમીટર હવે એને બાકી રહ્યું છે. બિલકુલ સાચું કે ખોટું પહેલા વિચાર કરી લો, તો કે બિલકુલ સાચું, બરાબર છે. હવે શું કહેવા માંગે છે, તો હવે બાકીનું અંતર એટલે કે 120 આ મિત્રો 80 ની ઝડપે એને ખરેખર કાપેલું છે, તો આમાં એને સમય મળી જશે મિત્રો. ચાલો આ કદાચ અંતર છે, આને કદાચ આપણે 80 ની ઝડપે જવા દેવું હોય, તો જુઓ અંતર ભાગ્યા ઝડપ એટલે આપણને સમય મળતો હોય, તો આમાં સમય એને કેટલો લાગશે. તો મિત્રો 0 0 ને જરાક આપણે કેન્સલ મારી દઈએ છીએ, તો અહીંયા જોઈએ તો બંને 4 વડે છે, એટલે અહીંયા 3 ચોક અને અહીંયા મિત્રો જુઓ તો 2 ચોક, એટલે 1.5 કલાકનો સમય લાગે છે. અહીંયા મિત્રો કેટલો લાગે છે, 1 કલાક અને 30 મિનિટનો સમય જે છે મિત્રો આ બીજા તબક્કામાં લાગી ગયો છે. ચાલો અહીંયા નોંધી લઈએ કે એને 1.5 કલાક જે છે એ મિત્રો સેકન્ડ તબક્કામાં જાય છે. વચમાં ક્યાંક 30 મિનિટનો મિત્રો ચા પાણીનો હોલ્ટ કરેલો છે, તો આપણે 30 મિનિટને પણ મિત્રો અહીંયા ચડાવી દઈએ છીએ. તો આ 30 મિનિટ તો બસ આવી ગયો જવાબ, અને આનો દેશી હિસાબ કરી નાખો 6 કલાક 7 કલાક 8 કલાક 9 કલાક 9 ને કા 10 કલાક 10 ને કા 11 કલાક ને ઉપર 2 મિનિટ બચેલી છે. તો મિત્રો 11:02 જે છે આની માટે યોગ્ય જવાબ જે છે એ કહી શકાય, એટલે ઓપ્શન ડી. એટલે આ પણ મિત્રો બેઠો દાખલો છે, મેં એટીડીઓ સિનિયર ક્લાર્કના રિવિઝનમાં કરાવેલો છે, બરોબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી મિત્રો મિશ્રણનો સરસ મજાનો દાખલો મટીરિયલમાં પણ આ બેઠો છે કે એક પાત્રમાં દૂધ અને પાણીનું મિશ્રણ 7:5 છે, તેમાંથી 9 લીટર મિશ્રણ જે છે એ કાઢી નાખવી છે, તો પછી એનું પ્રમાણ જે છે એ મિત્રો કેવું બને છે, 7:9 બને છે, તો શરૂઆતમાં દૂધ કેટલું. તો મિત્રો એકદમ સિમ્પલી જરા ગુણોત્તરનો સાદો નિયમ લગાડીએ તો મિત્રો એટલી તો આપણને ખબર છે કે આ 5 સેકન્ડમાં જાનો જવાબ આપવો તો કેમ આપી શકાય છે. તો પહેલા મિત્રો આપણે એક કામ જરા કરી નાખીએ, બરોબર છે, કે ચાલો દાખલાને ગણવાની શરૂઆત કરીએ. તો ગણ્યા પછી મિત્રો કોઈ પણ જથ્થો આવશે તો એક તો નક્કી છે કે આ જે 7 છે એને કોઈ સંખ્યા વડે ગુણવાથી મિત્રો દૂધ જે છે એ મળે, કેમ કે આ જે છે મિત્રો દૂધ છે, આ જે છે મિત્રો પાણી છે, બરોબર છે. તમારે દૂધ શોધવું છે તો ગુણોત્તરની ભાષામાં જો વાત કરીએ તો કોઈ પણ વસ્તુનો જથ્થો તમારી પાસે આવશે, પછી તમે એમાંથી 7 ભાગ દૂધ કઈ રીતે કાઢશો, તો 7 સાથે કોઈ વસ્તુ ગુણાય છે, કોઈ 2 છે, 3 છે, 5 છે, 8 છે. મતલબ કે દૂધ 7 ભાગનું છે તો એની સાથે મિત્રો હાથી કે ઘોડા કોઈ પણ ગુણાય તો બરોબર ધ્યાન રાખજો 7 નો ઘડિયો જળવાઈ રહેવો જોઈએ. તો મિત્રો એક જ જગ્યાએ તમને 7 નો ઘડિયો આમાં જોવા મળે છે, બરોબર. પણ કદાચ માનો કે મિત્રો અહીંયા 14 કે 28 આવા ઓપ્શન આવેલા હોય તો મિત્રો બકરી ડબ્બામાં આવી જાય, બરાબર. માટે મિત્રો આને ગણવું પડે, બાકી જવાબ તો 21 છે મિત્રો બધાને ખબર છે. તો મિત્રો બહુ સાદી રીતે મિત્રો તમને ગણાવી નાખું છું, બરોબર. ચાલો મૂળ જે છે શરૂઆતની અંદર દૂધ અને પાણીનું પ્રમાણ જે છે મિત્રો આ રીતનું કંઈક હતું, બરોબર. પછી શું કર્યું, તો કે પછી મિત્રો એની અંદર થોડુંક ચીટિંગ કરે છે. જુઓ તમે કે 9 લીટર જે છે એ મિશ્રણને કાઢી નાખે છે, એટલે હવે અથવા તો હાલમાં જે છે એ મિત્રો શું બનશે, તો બસ આ એક તો આપણે જાણતા હોવા જોઈએ કે મિત્રો શરબત હોય એમાંથી એક ચમચી શરબત બીજાને પાવ તો ટેસ્ટ મિત્રો બદલાતો નથી, બરોબર. મતલબ કે આની અંદર જે મિશ્રણ કાઢેલું છે એ કાઢી લીધા પછી જે જથ્થો બચ્યો છે એમાંય પ્રમાણ તો ખાંડ અને મિત્રો પાણી અથવા તો લીંબુ જે પણ માનો તે મિત્રો સમાન જ રહે, બરોબર. એટલે એક બસ આ ગેપ સમજવો પડે આમાં તમે શું કરેલું છે. તો મિત્રો આની અંદર તમે 9 જે છે ને માઇનસ કર્યા છે, 9 જે છે એ કાઢી લીધું. મિશ્રણ કાઢ્યા પછીનો આ ગુણોત્તર છે, તો મિશ્રણનો ગુણોત્તર અને મૂળ ગુણોત્તર ક્યારે બદલાતા હોતા નથી. ચાલો હવે વાત કરીએ કે હવે અંતમાં જે છે એ મિત્રો શું બની જાય છે. તો મિત્રો અંતમાં આપણને ખ્યાલ છે કે આપણે મિત્રો પાણી જે છે ને એની અંદર ઉમેરો કર્યો છે, તો પાણીનો પ્રમાણ જે છે એ મિત્રો વધી જાય છે. બિલકુલ સાચું ગુણોત્તર, જો 7:9 થઈ ગયો અહીંયા પહોંચી ગયા છે. તો એક અહીંયા નવું પરિણામ તમને નજર સમક્ષ આવી રહ્યું છે કે આ ચોગડો છે ને વધ્યો, આ +4 થયા મિત્રો શું થયા, બરોબર ધ્યાન રાખજો. તો કે પાણી જે છે એ 4 ભાગનું મિત્રો વધે છે, બરોબર છે. રકમવાળા જે છે એ મિત્રો તરત જ વિરોધ કરશે. જુઓ તમે કે 4 ભાગના પાણીને તો ખરેખર અમે શું કહીએ છીએ, તો કે અમે કાઢેલો ભાગ નવડો છે, એટલે કે અમે એને 9 લીટર કહીએ છીએ, બરોબર. 4 ભાગને અમે 9 લીટર કહીએ છીએ. તો મિત્રો બરોબર ધ્યાન રાખજો, 7 અને 5 એટલે કે 12 ભાગ જે છે એ 12 ભાગનો જથ્થો મિશ્રણનો છે એને મિત્રો અમે શું કહીશું. તો આનો મિત્રો જવાબ કેટલો આવશે, તો કે આને આપણે 27, બહુ સિમ્પલ રીતે મિત્રો 4 તેરી તો 9 તેરી, બરોબર, એટલે 27 જે છે મિત્રો કહેવાય.
તો અહીંયા પોચા બરોબર ધ્યાન રાખજો, અહીંયા તમે પહોંચી ગયા. અહીંયા મિત્રો 27 લીટરનું મિશ્રણ જે છે એ તમે કહી શકો છો. પણ આની અગાઉ મિત્રો કંઈ થયેલું હતું? તો કે યસ, આની અગાઉ મિત્રો 9 જે છે એ કાઢેલું હતું. એટલે મિત્રો અહીંયા કુલ મિશ્રણ જે છે ને એ તમારું બસ આ એક જ કોક અમુક વિદ્યાર્થીઓ છે એ મિત્રો ભૂલ કરતા હોય છે કે 27માં એક નવડો નાખી અને 36ને મિત્રો કુલ મિશ્રણ જે છે એ કહેવાનું હોય. અહીંયા છેક પહોંચી ગયા મિત્રો, અહીંયા 36 જે છે એ આવે. ટોટલ મિશ્રણ 36 છે, તો 36 એટલે કે 7 ને 5 12, 36 ના મિત્રો કદાચ તમે જો 12 વડે ચેક કરી નાખશો ને તો મિત્રો દરેક ટુકડો જે છે ને એનું મૂલ્ય 3-3 બતાવે છે. તો આપણને દૂધ જોઈએ તો 7 3 21 કહેવાય, પાણી જોઈએ તો 5 3 15 કહેવાય, ટોટલ મિશ્રણ જોઈએ તો 12 3 36 કહેવાય. એટલે 36 મિશ્રણ હતું એને મિત્રો આપણે બધા ભાગ જે છે મિત્રો અહીંયા પાડેલા છે બરોબર. એટલે 36 મિશ્રણના 12 ટુકડા પાડી દો એટલે તગડો જે છે એ મળે, તો આ તગડો તમે બધે મૂકી શકો છો બરોબર. તો આવી રીતે મિત્રો તમે 21 જે છે ને એ સિમ્પલી રીતે આ રીતે કહી શકો છો. 7 × 3 = 21 જે છે મિત્રો આની માટે યોગ્ય જવાબ કહી શકાશે. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો આ દાખલો પણ બેઠે બેઠો હમણાં છેલ્લે છેલ્લે ગણાયેલો પૂછણો છે. નળ એ જે છે તો બરોબર ધ્યાન રાખજો એને મિત્રો 20 મિનિટનો સમય લાગે છે, નળ બી છે એને મિત્રો 30 મિનિટનો સમય લાગે છે. આ બંનેનો યોગ્ય લસાઅ જે છે એ મિત્રો આપણે 60 કહી શકીએ છીએ. તો અહીંયા 20 3 60 અને મિત્રો 30 2 60 ને ટોટલ ભાગની વાત કરીએ તો 5 બરોબર. અહીં સુધી બધા પહોંચી ગયા છે. હવે મિત્રો વિચાર કરવાનો છે કે એ નળ શરૂ કરીને 10 મિનિટ બાદ બી શરૂ થાય છે તો બરોબર ધ્યાન રાખજો કરેલ કામ બરોબર અત્યાર સુધીમાં કરેલ કામમાં કોણ હોય? તો કે એ એકલો જ હોય બરોબર. સૌ પ્રથમ એ કામ કર્યું, કેટલું? તો કે 10 મિનિટ સુધી એની કેપેસિટી કેટલી છે? 3-3 ની. તો મિત્રો એને 30 કામ જે છે એને ઓકે ક્લિયર કરી નાખેલા છે બરોબર છે. તો આવું એક સિમ્પલ નાનકડું એક સ્ટેપ મળે કે બાકી કામ જે છે મિત્રો હવે આપણે મૌખિક કહી શકીએ કે ભાઈ 60 માંથી 30 થઈ ગયા હોય તો 30 કામ જે છે એને બાકી કહેવાય. તો હવે સમય કેટલો લાગશે? તો બરોબર ધ્યાન રાખજો સમય એટલે શું? તો કે તમારે કેટલો ટાર્ગેટ પૂરો કરવો છે? તો કે 30 નો. કરનારા કોણ છે? તો કે 5 એ 5. શા માટે? તો કે હવે એ નળ તો ચાલુ હતું જ તે, પરંતુ બી જે છે એ પણ ચાલુ થઈ ગયો છે. તો બંને સાથે મળે તો મિત્રો 5 ભાગનું કાર્ય કરે. તો મિત્રો 6 મિનિટનો સમય લાગે, પણ ખાસ ધ્યાન દેવાનો છે. બિલકુલ દાખલો બિલકુલ સાચો છે, 6 આમ કરી આમ ટીક કરી નાખો તો બરોબર ધ્યાન રાખજો. તો એટલા માટે ખોટા પડો કે આ શબ્દ મૂકાણો છે ને એ મિત્રો મોટા મોટો ડખો કરે છે બરોબર. કુલ સમય માગ્યો છે તો 6 મિનિટ તો ખરો, પરંતુ કુલ સમયની જો મિત્રો વાત હોય તો તમને ખ્યાલ આવશે કે 10 મિનિટ સુધી એ પોતે એકલાએ કામ કર્યું હતું. તો એ 10 મિનિટ તો ઘણા નહીં, ટાંકી જ ભરતા હતા બરોબર. એટલે 10 મિનિટ વધતા મિત્રો 6 મિનિટ, એટલે આમ જોવો ને તો આનો સાચો જવાબ 16 મિનિટ છે. એટલે ખરેખર મિત્રો આની અંદર થોડીક ભૂલ છે બરોબર, 16 કરી નાખે એટલે ઓકે છે. ચાલો જોઈએ આગળનું ઉદાહરણ જે છે એ શું કહે છે. ત્યાર પછી જોઈએ તો મિત્રો સિમ્પલી સાદો આપણે આને એકદમ શોર્ટકટથી સમજીએ, ગુણાકારમાં પડવું નથી બરોબર. તો દેશી હિસાબમાં આપણને ખ્યાલ છે મિત્રો 7 વિષય જો હોય તો એના માર્ક જે છે એ સરેરાશ કેટલા છે? તો કે 85 છે બરોબર. અને બરોબર ધ્યાન રાખજો વિજ્ઞાન વિષયના ગુણ કાઢી નાખવામાં આવે તો વિષય અને તમારી પાસે 6 જ હોવા જોઈએ બરોબર. તો 6 વિષય હોય તો એની સરેરાશ એને કેટલી કીધી? તો કે 88. આવું કરવાથી થયું શું? તો કે આવું કરવાથી મિત્રો અહીંયા પ્લસ તગડા જેટલો ડિફરન્સ જોવા મળે છે. જે સરેરાશ 85 હતી એટલે કે 7-7 લોકોને 85-85 તો મળેલા હતા, પણ એની અંદર શું થયું? તો કે એક વિષયને કેન્સલ કરો તો 3 સરેરાશ વધીને 88 એ પહોંચે છે. તો મિત્રો જરાક વિચારો તો કે આ સરેરાશમાં વધારો થયો તો આ 6-6 ના ગુણમાં વધારો તો થયો જ હશે ને. જે 85-85 હતા એની બદલે 3-3 તો વધી ગયા છે ને. તો મિત્રો આની અંદર તમને સિમ્પલી વધારો જે છે એ કેટલો જોવા મળે છે? તો કે હવે તમારી પાસે 6 જ લોકો હાજર છે, એક તો જતો રહ્યો છે બરાબર. તો 6-6 લોકોના 3-3 વધુ મળી ગયા છે એટલે 36 ને 18 માર્કનો વધારો થયો છે. તો જવાબ મિત્રો તમારો આવી જાય છે કે દરેકે દરેક 7-7 હતા ત્યારે એ લોકો પાસે 85-85 નો જથ્થો જે છે એ હતો, પણ હવે ખરેખર એમનામાંથી 18 જે છે એનો આપણે ઘટાડો કરી નાખીએ. તો મિત્રો વિજ્ઞાન વાળા પાસે ખરેખર 67 માર્ક જે છે ને મિત્રો હોવા જોઈએ બરોબર. આવો દેશી હિસાબ કરી શકાય. બાકી તો આ લોકોનો ગુણાકાર કરો એટલે સરવાળો મળે, આ લોકોનો ગુણાકાર કરો એટલે સરવાળો મળે, અને સરવાળાની બાદબાકી આપણો જવાબ થાય બરાબર. ચાલો આગળ જોઈએ બીજું ઉદાહરણ. ઉંમરનો દાખલો જોઈએ તો પેલા રકમ જોઈએ. તો પિતાની 35 વર્ષની ઉંમરે એમને પુત્રનો જન્મ થાય છે બરાબર છે. તો આનો મતલબ મિત્રો કંઈક આવો તો કહી શકાય કે નહીં કે પિતા જે છે મિત્રો 35 વર્ષના થયા, હવે પુત્ર જે છે એનો જન્મ થયો છે, તો પુત્ર જે છે એ 0 વર્ષનો છે. મૂળ વાત એમ છે કે હવે બંને મિત્રો આમ મોટા થતા જશે. આ છે મિત્રો 1 વર્ષનો થશે, તો આ છે મિત્રો 36 નો થશે, આ મિત્રો 2 નો થશે, તો મિત્રો 37 થશે. એમ કરતા કરતા મિત્રો જો આપણે કદાચ આમ ચાલીએ છીએ 3-4-5-6-7, તો સામે ઉંમરો પણ મિત્રો 1-1 વર્ષ મોટી થાય. કેમ કે એવું તો મિત્રો ઉંમરમાં હોય નહીં કે પુત્ર જ ફક્ત વધતો હોય બરોબર છે. એટલે એક વસ્તુ નક્કી થઈ ગઈ છે કે અહીંયા 1 વર્ષ વધે તો અહીંયા 1 વર્ષ વધે છે. હવે આપણે એ ગોતવાનું છે કે આવું કેટલા વર્ષ પછી આ 6 ગણો થઈ જાય છે.
તો દેશી અને સાદો હિસાબ છે મિત્રો કે કદાચ આની અંદર માનો કે તમે સાતડાએ પહોંચશો તો આની અંદર પણ મિત્રો તમારા સાતડાએ પહોંચવું જ પડશે, બરોબર છે. મિત્રો તમે ચેક કરી શકો છો કે અહીંયા મિત્રો 42ની ઉંમર થાય ત્યારે પુત્રની ઉંમર 7 વર્ષની હોય, તો આ બંને વચ્ચેનો શું તફાવત છે જુઓ જરાક. તો 7 × 6 = 42, 6 ગણી જોવા મળે. આ તો છે જ તે, બરોબર છે. પણ ચાલો વિકલ્પ પરથી આપણે મૌખિક કહેવું છે. તો આ ચર્ચાઓ મિત્રો એટલા માટે કરું છું કે આ ફક્ત સોલ્યુશન નથી, સમજણ અને શીખવા માટેનો મિત્રો ઈરાદો છે, બરોબર. તો ચાલો આ બધા આટલા વર્ષ પછી, એટલે કે આ વર્ષ આપેલા છે કે કાં તો 35 વર્ષ પછી જે છે એ 6 ગણો બને, કાં તો 7 વર્ષ પછી, કાં તો 9 વર્ષ પછી, અને કાં તો 12 વર્ષ પછી. તો આપણે જરાક ચેક કરીએ કે ચાલો હાલ જે છે મિત્રો પિતાની ઉંમર કઈ હોય તો કેટલી કહી શકાય. તો હાલ પિતાની ઉંમર મિત્રો આપણને 35 આપેલી છે, તો આ બધામાં 35 ઉંમર છે એમ સમજી લો, બરોબર છે, બધી 35. હવે હું એમ કહું છું કે 35 વર્ષનો પિતા જે છે એ 35 વર્ષ પછી કેવો થાય, તો કે 35 પછી 70 નો થાય, બરોબર. અહીંયા જુઓ તો 7 વર્ષ પછી કેવડો થાય, તો મિત્રો અહીંયા ચેક કરશો તો 42 નો થાય. અહીંયા મિત્રો ચેક કરશો તો 44 નો આપણને જોવા મળશે. આ જરાક ટોટલ આપણે ચેક કરીએ તો 40 અને 47 નો જોવા મળશે, બરોબર છે. તો આમાં એક જ સંબંધ મિત્રો એવો છે કે આ જે સાતડો છે એના મિત્રો 6 ગણા કરો તો 42 થાય છે. તો સિમ્પલી આનો જવાબ જે છે મિત્રો આપણે 7 જે છે એ સમજી શકીએ છીએ. એટલે જો આ રીતે સમજાય તો પણ મિત્રો તમને યોગ્ય રીતે સમજી જ શકો છો, બરાબર. અહીંયા તમે 7 વર્ષ પછી ચેક કરો તો અહીંયા પણ 7 નો વધારો કરો તો મિત્રો તમને સ્પષ્ટ જોવા મળશે. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો ઉંમરનો જોઈએ 5 સેકન્ડનો દાખલો કે 5 વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો આટલો હતો. આવા પ્રકારના દાખલામાં એક લાઈન સિમ્પલ આપણે દોરી નાખીએ છીએ, બરોબર છે. આને મિત્રો કહેવાય મિડલ ની અંદર હાલ. જો ભૂતકાળમાં જવું હોય તો આને મિત્રો કહેવાય પહેલા કહેવાય, અને ભવિષ્યમાં જવું હોય તો આટલા વર્ષ પછી, એટલે આને પછી કહીએ છીએ. હવે મિત્રો વિચાર કરો કે 5 વર્ષ પહેલા, બરોબર, 5 વર્ષ પહેલા પિતા અને પુત્ર એટલે વ્યક્તિ કેટલા, તો કે 2. એ લોકોનો સરવાળો જે છે એ કેટલો આપેલો છે, તો કે 5 વર્ષ પહેલા 50 નો હતો. તો હવે મિત્રો આગળ જાઓ એટલે થાય શું, તો કે લોકો જે છે એ કેટલા, 2, ગાળો કેટલો, 5 નો. તો મિત્રો +10 છે એ વધારો થાય. તો અત્યારે હાલ ઉંમર એમની કેટલી હોય, તો કે હાલ એમની 60ની ઉંમર હોય, બરોબર. આગળ વાંચો. ચાલો તો અહીં કહે છે કે 2 વર્ષ પછી લોકો કેટલા, તો કે લોકો તો 2 જ છે, બરોબર, પિતા પુત્ર. તો અહીંયા મિત્રો 4 છે એનો વધારો થાય. તો આપણે સિમ્પલી મિત્રો 60 માં 4 નાખી દો તો 64 જે છે મિત્રો આપણો ટોટલ સરવાળો જે છે મિત્રો 2 વર્ષ પછીનો હોવો જોઈએ. તો બહુ સિમ્પલી મિત્રો ગણી શકો. ચાલો આગળનું ઉદાહરણ છે એ શું કે છે. ચાલો ત્યાર પછી મિત્રો વ્યાજનો દાખલો જોઈએ. તો અમુક રકમ પર મિત્રો સાદું વ્યાજ એ મૂળ રકમના 9 ના છેદમાં 16 ગણું છે, બરોબર. એક સંબંધ આપ્યો છે મિત્રો સાવ સાદો કે સાદું વ્યાજ આય, બરોબર. સાદું વ્યાજ છે એ શું છે, તો કે બરોબર ધ્યાન રાખજો 9 ના છેદમાં 16 ભાગ પણ કોનો, તો કે એની મૂળ રકમનો, એટલે આપણે પી રાખીએ છીએ, બરોબર, નાના અંક. તો એક તો મિત્રો આવો કંઈક સંબંધ તમને સરસ મજાનો મિત્રો આપેલો છે. જો વ્યાજ દર અને વર્ષની સંખ્યા સમાન હોય તો આનો અર્થ મિત્રો શું થયો, વ્યાજ દર એટલે આર અને વર્ષની સંખ્યા એટલે એન, બરોબર, આ બંનેના મૂલ્ય સમાન છે તો મિત્રો વ્યાજ દર શોધો. તો સિમ્પલમાં સિમ્પલ સાદો દાખલો કે I = મિત્રો આપણે જાણીએ છીએ કે PRR, બરોબર. તમે કહેશો કેમ આર લખ્યા, તો મને ખબર છે કે મિત્રો આર જે છે એને એન કહેવાય, અને એન છે એને આર કહેવાય, તો આનો લાભ અહીંયા લેવાનો હતો. PRN છેદમાં 100 માં એન ને આર જ કહી શકાય છે, બરોબર છે. બસ આ મિત્રો કરવાનું હતું. ચાલો આઈ નું મૂલ્ય જે છે મિત્રો તમને અહીંયા આપેલું છે બેઠે બેઠું, કેટલું છે, 9 ના છેદમાં 16 P = PR² / 100. આવું જોવા મળશે કે નહીં મળે, તો કે બિલકુલ સાચું. PP ને કેન્સલ આપી દો, બરોબર છે. આ 100 ને મિત્રો અહીંયા લઈ લો તો આર વર્ગ નું મૂલ્ય જે છે મિત્રો કેટલું થશે, 100 × 9 એટલે 900 થશે, અને છેદમાં મિત્રો કેટલા છે, 16 છે, આ બંનેના વર્ગમૂળ નીકળી શકે. તો ઓરિજિનલ આર કેટલો હોવો જોઈએ, તો 30 ના છેદમાં 4 જેટલો, આ સારું ન લાગે, બરોબર. તો 15 ના છેદમાં 2 જેટલો, આય સારું ન લાગે. તો 15 ના અડધા 7.5 થાય, બરોબર. 7.5 જે છે આની માટે મિત્રો યોગ્ય જવાબ કહી શકાય. ચાલો આગળનું ઉદાહરણ જે છે મિત્રો શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો સરસ મજાનો દાખલો જોઈએ ચક્રવૃદ્ધિ વ્યાજનો કે 1 રકમના ચક્રવૃદ્ધિ વ્યાજે મિત્રો 3 વર્ષમાં અને 2 વર્ષમાં 21:20 પ્રમાણમાં બને છે, તો વ્યાજ દર શોધો. તો સાવ સાદી રીતે સમજો, આની અંદર 2 શબ્દ આપ્યા છે, 2 વર્ષ અને 3 વર્ષ, બરોબર. એને ક્રમ આપણને ગોટાળે ચડવા ઊંધો આપ્યો છે. ચાલો 2 વર્ષ અને 3 વર્ષની અંદર વાત કરીએ તો 2 વર્ષ માટે પાછળનો જવાબ અને 3 વર્ષ માટે આગળનો જવાબ, એટલે આને વ્યવસ્થિત જોઈએ તો મિત્રો આવું કંઈક કહી શકે કે 20:21 આવું કંઈક સમજી શકે કે કોઈ રકમ હોય, દાખલા તરીકે 20 રૂપિયા છે માનો કે, બરોબર. 2 વર્ષ માટે 20 બને છે અને 3 વર્ષ માટે 21 બને છે, તો આ રૂપિયો આવ્યો ક્યાંથી, 1 રૂપિયો આવ્યો ક્યાંથી, બરોબર, ધ્યાન રાખજો. તો કે વ્યાજ છે એનો વધારો થયો, બરોબર છે. તો મિત્રો એ જ આપણી પાસે માંગ્યું છે કે ટકાવારી કેટલી, બરોબર છે. 20 ના 21 બનતા હોય તો એ ટકાવારી મિત્રો કેટલી હોય, તો આપણે ટકા જે છે એક સ્ટેપમાં સિમ્પલી કહેવાના છે. તો 1 રૂપિયો કોના પર વધે, એની મૂળ રકમ એટલે કે 20 પર વધેલો છે, અને ગુણ્યા આપણે 100 કરીએ તો મિત્રો 5% દર ચાલતો હોય, મતલબ કે 20 ના 5% તમે કાઢી નાખો
એટલે મિત્રો એક રૂપિયો જે છે આપણે કહી શકીએ છીએ, બરાબર. તો આની માટે યોગ્ય જવાબ જે છે મિત્રો 5% આપણે કહી શકીએ. ચાલો આગળનું ઉદાહરણ છે, શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો ટકાવારીનો દાખલો ઘણી બધી રીતે ગણી શકાય. ઓપ્શન ઉપર અખતરો કરવો હોય તો કરી લ્યો કે આમાંથી આ ચાર માંથી મિત્રો કઈ સંખ્યા જે છે એના બમણાના 75% તમે એમાં નાખી દો તો એમાં તમને 50 જે છે મિત્રો દેખાતા હોય. તો આમ જુઓ તો 50 તો મિત્રો દેખાડવાના છે, 50 તો જવાબ આવવો જોઈએ. આ બધી પ્રોસેસ કરી નાખો તો 50 તો જવાબ આવવો જોઈએ. તો મિત્રો આમાંથી સંખ્યા જે છે ને 50 કરતા નાની લેવાની હોય એટલે આનો જવાબ 20 મિત્રો યોગ્ય છે. એક તો આમ પણ બુદ્ધિ પહોંચાડી શકાય છે, પણ આપણે સાદું વિચારીએ મિત્રો, કેમ કે કાયમી જે છે એ મિત્રો મેથડ હોય તો આપણે ક્યાંય સલવાવી નહીં, બરાબર. તો ચાલો માનો કે સંખ્યા જે છે x, તો એના બમણાને તો આપણે 2x કહી શકીએ વિના સંકોચે. પણ એ બમણા જે છે ને એમાં બરોબર વિચારજો, બમણાના 75% ઉમેરવાના છે. તો બમણાના 75% કાઢવા પડે આપણે. તો આ બમણા જે છે એના 75% તો મિત્રો બહુ સિમ્પલ ઈ નીકળે, 75 ના છેદમાં 100. પણ ટકાવારી જો તમે સરખી રીતે ભણેલા હોય છેલ્લા ભાગમાં અમુક મૂકેલા છે એ, તો મિત્રો આને કહેવામાં આવે છે 3/4. 75% એટલે 3/4 મિત્રો કહી શકાય. 4 ભાગમાંથી 3 ભાગને લઈ લેવાના હોય તો આ રકમનું નામ જે છે એ કેવું પડે છે, તો કે 50 રૂપિયા પડી જાય છે. જવાબ મિત્રો આવી ગયો, અહીંયા જોઈ શકો છો 2 ઉડી જાય છે, બરાબર. તો મિત્રો આ બગડો છેદમાં પડ્યો છે જરાક અહીંયા મૂકી દો તો અહીંયા મિત્રો શું જોવા મળશે, 2x અને x અને 3 એટલે શું જોવા મળશે, તો કે 3x અને બરાબર સામે કેટલા જોવા મળશે, 100, કેમ કે 50 × 100, બરાબર. તો 5x = જો 100 થતા હોય તો ઓરિજિનલ x છે એ મિત્રો 5મો ભાગ એટલે કે 20 જે છે આપણે કહી શકીએ. તો આવી રીતે 20 જવાબ જે છે મિત્રો આની માટે સમજી શકાય છે. તો ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી સરસ મજાનો નાનકડો એવો સાદો સિમ્પલ દાખલો કે રામ અને શ્યામ વચ્ચે અમુક રકમ જે છે એ 5/7. 5 કોને લાગુ પડશે, પહેલાને રામને, અને 7 કોને લાગુ પડશે, શ્યામને. 5/7 વહેંચતા મિત્રો રામના ભાગે 2500 આવેલા છે તો શ્યામના ભાગે કેટલા આવે. તો હમણાં મેં કીધું હતું ને કે ગુણોત્તરમાં તો એવી વાત છે કે શ્યામ માટે 7 છે, તો ઓપ્શનમાં 7 વાળા મિત્રો જો એક જ કદાચ નીકળતું હોય તો જવાબ હોય, પણ લકી ડ્રો છે મિત્રો આ 2 તમે જોઈ શકો છો. એટલે બકરી ડબ્બામાં નું આવે એના માટે મૂળ વસ્તુ જરૂરી છે. તો મિત્રો બહુ સિમ્પલ છે. ચાલો આ રામ છે, આ મિત્રો શ્યામ છે, એમના પ્રમાણ જોઈએ તો મિત્રો 5/7 છે. હવે 5 વાળાને કેટલી રકમ મળેલી છે, તો કે 2500 મળેલી છે. તો બરોબર લાગજો, 5 ના 2500 કેમ થાય, તો કે 500 વડે ગુણવા પડે, તો અહીંયા અન્યાય ન ચાલે, આને પણ 500 વડે ગુણો તો 7 × 5 = 35 અને 2 શૂન્ય લગાડી દે, બરોબર. તો 3500 મિત્રો આની માટે યોગ્ય જવાબ છે. તો આ મિત્રો સાદું એકદમ આપણે કેવું હોય તો ગુણોત્તર કહી શકાય છે. ચાલો આગળનું ઉદાહરણ જે છે મિત્રો જોઈએ. ચાલો ત્યાર પછીનો મિત્રો સરસ મજાનો દાખલો જોઈએ તો ભૂમિતિની અંદરથી કહી શકાય. મેં ઘણી વખત મિત્રો વાત કરું છું કે ઓપ્શનનો ખાસ ઉપયોગ કરો મિત્રો, એનું કારણ હું તમને કહું છું કે દાખલા તરીકે આ જ દાખલો છે મિત્રો, જેને પણ આ દાખલો પેપરની અંદર મૂક્યો છે એને મિત્રો ઓપ્શન પર તો વિચાર નથી કરેલો, બરોબર, અને ક્યારેક કરેલો પણ હશે, પણ નથી કરેલો તો મિત્રો એનો લાભ લ્યો. શા માટે, તો મિત્રો ખાસ ધ્યાન રાખો, મિત્રો રકમ વાંચો, મફતમાં જવાબ જુઓ. 1 લંબચોરસની લંબાઈ તેની પહોળાઈ કરતા 7 વધુ છે. લંબાઈનો અંક 7 વધુ હોવો જોઈએ, પહોળાઈનો અંક 7 ઓછો હોવો જોઈએ. માગેલું જુઓ, તમે માગેલો ક્રમ જુઓ, લંબાઈ અને પહોળાઈ શોધો. આ લોકોની લંબાઈ અને પહોળાઈ આ જ છે, બરોબર. લંબાઈ વધુ હોવી જોઈએ, તો અહીંયા લંબાઈ ઓછી છે 18, બરોબર. અહીંયા લંબાઈ 38 જે છે એ ઓછી છે 45 કરતા. અહીંયા લંબાઈ જુઓ તો મિત્રો 21 કરતા 7 વધુ અહીંયા જોવા મળે છે. અહીંયા લંબાઈ ઓછી છે, પહોળાઈ વધુ છે. લો ફ્રી ઓફમાં મળી ગયો. 4 માંથી એક જ જગ્યાએ એવું સેટિંગ હતું કે જેમાં પહેલો અંક વધારે હતો, બાકીના બધા પહેલો અંક નાનો હતો. તો આને મિત્રો કહેવાય ઓપ્શન પર ક્યારેક ઓબ્ઝર્વેશન કરતા રહો તો ક્યારેક આવું મફતમાં મળી જાય, બરોબર. પણ એનો અર્થ એવો નથી કે આની મૂળ મેથડ ન જાણતા હોય, બરોબર. હવે આ જ ઓપ્શન છે આને હું ફેરવી નાખું, પછી આગળ લઈ લો અને પાછળ લઈ લો, તો મિત્રો આ બંને જે છે દાવેદાર થશે, બરોબર. માટે હું કહું છું કે મૂળ વસ્તુ જાણતા હોવા જોઈએ મિત્રો, જરૂરી છે. તો મિત્રો સાવ દેશી અને સરસ મજાનો દાખલો આપણે ગણી નાખીએ. તો જો ચાલો લંબાઈ જે છે અને માનો કે પહોળાઈ જે છે એમાં હું જરાક જોઉં, તો જો પહોળાઈને માનો કે હું x કહી દઉં તો લંબાઈ એના કરતા 7 વધારે કહેવાય, બરોબર. તો x માં 7 એક વધારે દેવાનો, આ છે એ મૂળ છે, બરોબર. ચાલો આના ઉપર અખતરાઓ કરવાના રહેશે. તો અખતરાઓ આની ઉપર કયા કરવાના છે, તો આગળ વાંચો કે લંબાઈને ચોગડા જેટલો વધારો કરી દો. લંબાઈ જે છે એ તમારી પાસે જે હતી એમાં ચોગડા જેટલો વધારો, તો 7 છે એટલે મિત્રો 8, 9, 10 અને 11, તો મિત્રો x = 11 હવેની નવી લંબાઈ આ થઈ ગઈ. ચાલો પહોળાઈ જે છે એના પર શું કરવાનું કહે છે, તો કે તગડા જેટલો ઘટાડો કરી દો. તમારી પાસે x હતો એમાંથી તગડો કાઢી નાખો તો આ થઈ ગયો. હવે તમારી પાસે એક જૂનો લંબચોરસ, એક નવો લંબચોરસ. આ લોકો એમ કીધું કે જૂનો લંબચોરસ ને નવા લંબચોરસ વચ્ચે 12 મિત્રો ગેપ જોવા મળે છે. જુઓ નવું ક્ષેત્રફળ મૂળ કરતા 12 જેટલું મિત્રો ઓછું મળે છે.
નવું છે એ મિત્રો નાનું છે, મૂળ છે એ મોટું છે. જો મૂળમાંથી કદાચ નવું કાઢવામાં આવે તો મિત્રો 12 જેટલો તફાવત જોવા મળે છે. એ કંઈક આવું કહેવા માંગે છે. હવે મિત્રો આપણે બંનેના ક્ષેત્રફળ વિશે જરાક વિચાર કરીએ, બરાબર છે. ચાલો આ પહેલાનું મૂળનું ક્ષેત્રફળ કેટલું થાય તો કે x અને આ બંનેનો ગુણાકાર, બરાબર, એક્સ વત્તા સાત ગુણાકાર, અને આપણે ઇઝ ઇક્વલ ટુ ઘડી રાખીએ. અને નવાનું ક્ષેત્રફળની જો વાત કરીએ તો મિત્રો શું થાય તો કે નવાનું મિત્રો આવું થાય, એક્સ વત્તા 11 થાય અને એક્સ માઇનસ 3 થાય. આ નવાનું, બરાબર. હવે આ બે વચ્ચે ડિફરન્ટ કેટલો છે તો કે નવું ક્ષેત્રફળ મૂળ કરતા 12 જેટલું ઓછું મળે છે. આ મિત્રો ઓછું મળે છે, કાં તો આને 12 આપો ને કાં તો આમાંથી 12 કાઢો. તો મિત્રો આને 12 જે છે આપણે સિમ્પલ આપી દઈએ છીએ, બરાબર. થોડા ગોટાળા ન થાય એટલે હું તમને અહીંયા કાઢી દઉં છું, વ્યવસ્થિત લખી બતાવું. ચાલો જોઈએ આ રીતે મિત્રો થઈ ગયું છે. ફટાફટ આનું નાનકડું સોલ્યુશન જોઈએ તો એક્સ નો વર્ગ વત્તા 7x બરાબર મિત્રો શું થશે તો ગુણાકાર કાઉન્સ ખોલી નાખો તો એક્સ નો વર્ગ માઇનસ મિત્રો 3x વત્તા મિત્રો 11x ને ઓછા મિત્રો 33 અને એક 12 અગર લટકણીઓ ટીંગાય છે, બરાબર. ચાલો હવે શું કરાય, આ એક્સ વર્ગ ને મિત્રો કેન્સલ આપી દો. 11 માંથી 3 કાઢો તો 8 આવે છે, 8 માંથી 1 કાઢો મિત્રો ફક્ત 1x તમારી પાસે બચે છે, અને 33 માંથી 12 ને મિત્રો બાદબાકી જરા કરી નાખો તો મિત્રો 21 છે એ બચે છે. તો x નું મૂલ્ય મિત્રો તમને 21 સિમ્પલ મળે. x એટલે શું તો કે મૂળ પહોળાઈ, બરાબર. એટલે કે પહોળાઈ જે છે એ મિત્રો તમારી પાસે શું હોવી જોઈએ તો કે 21 હોવી જોઈએ, અને લંબાઈ જે છે એના કરતા 7 વધારી દો તો મિત્રો 28 હોવી જોઈએ. તો 21 અને 28 આની માટે યોગ્ય જવાબ છે. તો ઓપ્શન નંબર સી જે છે મિત્રો આની માટે બહુ બેટર વસ્તુ રહે છે, બરાબર. તો આવી રીતે મૂળ રીતે પણ મિત્રો આપણે જાણતા ખાલી હોવા જોઈએ. ચાલો આગળનું ઉદાહરણ જે છે જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો સિમ્પલી લસા અને ગુસા, બરોબર છે. આપણે આ મેથડ આખી આખી વ્યવસ્થિત શીખેલી છે. અપૂર્ણાંકનો લસા માંગેલો છે, બરોબર, ધ્યાન રાખજો. અપૂર્ણાંકનો લસા માંગેલો છે, આનો ગુસા પણ માગી શકે છે. તો આનું મિત્રો ફોર્મેટ કેવું હોવું જોઈએ તો જેના લગ્ન એના ગાણા. લસા માંગ્યો છે તો પહેલી લસાથી શરૂઆત, બરોબર. મતલબ કે ઉપર શું હોવું જોઈએ, લસા હોવો જોઈએ, નીચે શું હોવું જોઈએ, ગુસ્સા હોવો જોઈએ. બસ આવી રીતે તે જો ગુસ્સા માંગે તો ગુસ્સાથી શરૂઆત, ગુસ્સા ઉપર લસા નીચે, બરોબર. એકદમ નાની જે છે એ સમજૂતી છે. એટલે કે આ બધાનો લસા લેવાનો છે, તગડો, નવડો અને 27. આ 27 માં બધું આવી ગયું. તો મિત્રો આનો લસા શું છે, ખરેખર 27 છે એ જ આનો લસા છે, બરોબર. ચાલો નીચે જોઈએ. નીચેનામાં આ બધાનો ગુસ્સા લેવાનો છે, એટલે કે ચોગડો, પછી 12 છે, 8 છે, બધાની અંદર વધુમાં વધુ મોટા મોટું સામાન્ય જે છે મિત્રો ચોગડો છે. તો 27 ના છેદમાં 4 મિત્રો આની માટે યોગ્ય જવાબ આપણે કહી શકીએ છીએ, બરાબર. ચાલો ત્યાર પછી મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો ખરેખર તો આ દાખલો નહીં પણ આ ખરેખર એક દાખલી છે, બરાબર. નાનકડી એવી દાખલી જુઓ તમે. 12 માણસો જે છે એને 6 દિવસ લાગતા હોય તો 4 દિવસમાં પૂરું કરવું તો કેટલા માણસો જોઈએ. એક જ સનાતન સત્ય કે માણસ ગુણ્યા સમય ઇઝ ઇક્વલ ટુ માણસ ગુણ્યા સમય. આ વસ્તુ મિત્રો અહીંયા જિંદાબાદ છે, બરાબર. કોઈ જ ભૂલ ન પડે, કોઈ સ્ટેપ આડાવડા ન થાય. 12 માણસો હોય તો એમને સમય 6 લાગે, તો ખાલી જગ્યા માણસો હોય તો એમને મિત્રો દિવસ કેટલા લાગે, 4 લાગે. તો માણસો જોતા છે તો મિત્રો સિમ્પલી આને પકડી રાખો, તમારો જવાબ મિત્રો આવી ગયો. આ બંને બાજુથી 4 તેરી તો 6 તેરી ને 18 જે છે આનો જવાબ છે. આને ઘણી બધી રીતે મૂકી શકાય, 83 જેમ રાખો તો ચાલે, પણ મિત્રો એમાં ભૂલ ન પડવી જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કે છે. ચાલો ત્યાર પછી પણ જોઈએ તો આમ આ પણ મિત્રો નાનકડી દાખલી છે, બરાબર. સરપંચ પાસે મિત્રો કેટલું છે તો કે 400 હેક્ટર જે છે એ જમીન છે. 400 હેક્ટર માંથી મિત્રો એને 100 હેક્ટર માં વરિયાળી વાવેલી છે. ચાલો વરિયાળી વાવેલી છે, બરોબર છે. તો આમ જોઈએ તો મિત્રો ચોથા ભાગની વરિયાળી થાય ને, ચોથો ભાગ થયો, બરોબર છે, 400 માંથી 100, બરોબર. તો હવે પ્રશ્ન એવો છે કે જો આને વર્તુળ આલેખ પર લઈએ તો કેટલા અંશનો ખૂણો બને. તો મિત્રો બધાને ખબર છે કે આપણે ખૂણો જો શોધવો હોય તો મિત્રો ચોથા ભાગનો ખૂણો રોકાય, બરોબર છે. 360 છે એમાંથી મિત્રો ચોથા ભાગનો ખૂણો રોકાય, એટલે અહીંયા સિમ્પલ મિત્રો 90 આની માટે યોગ્ય છે. ન ખબર પડે તો આ દેશી હિસાબ, બરોબર છે. આખા વર્તુળમાંથી મિત્રો જો આ 100 હેક્ટર, આ 100 હેક્ટર અને આ 100 હેક્ટર, 400 હેક્ટર જમીન છે એમાંથી મિત્રો વરિયાળી આટલામાં જ વાવેલી છે, બરોબર છે. 100 માંથી એટલે ચોથા ભાગમાં વરિયાળી વાવેલી છે. તો 360 ના 4 ટુકડા પાડો તો 90 90 90 ના થાય, એટલે આનો યોગ્ય જવાબ 90 નો આપણે સિમ્પલી સમજી શકીએ છીએ, બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો જોઈએ તો રીઝનિંગમાં શ્રેણી આપણને પૂછેલી છે. જરાક પીડીએફ ખોલીને જોતા રહો મિત્રો. એક છોડીને એક વાળી શ્રેણી જે છે એ સ્પેશિયલ ભણાવેલી છે. આમાં તમે તમારી રીતે બધા પ્રયત્ન કરજો પણ ફેલ જશો. પછી તમે જરાક આમ નજર કરજો મિત્રો કે આની અંદર 2 જે છે એનો વધારો જોવા મળશે. એક છોડીને એક ચેક કરો, આની અંદર મિત્રો જુઓ તો 4 નો વધારો જોવા મળે છે. મનમાં 2 શંકા થવી જોઈએ. બગડાનો ચોકડો એક તો 2 વડે ગુણીને થાય અને બગડાનો ચોકડો એક તો બમણા કરીને થાય. કદાચ એવું પણ મિત્રો મગજમાં વિચાર રાખવો કે અહીંયા કદાચ 4 ના બમણા 8 કરેલા હોય એવું બની શકે છે, બરાબર. અને આમાં 2 નાખવો તો મિત્રો અહીંયા 6 જે છે એ થતા હોય, આવું પણ મિત્રો બની શકે છે. તો 6 દુ 12 ને 1 13, આ ખાનામાં 13 મિત્રો આવવા જોઈએ. પણ આ સેટિંગ ત્યારે સાચું પડે
પડે, આ 13 વાળું સેટિંગ ત્યારે સાચું પડે કે પછી આમ આગળ જાઉં ને તો આની અંદર 2 નાખતા 8 નાખતા મિત્રો 21 પણ આવી જવા જોઈએ. તો 13 8 કરો તો 21 પણ આવી જાય છે. મતલબ કે અહીંયા જે શંકા ઊભી થઈ હતી ને કે અહીંયા કઈ બમણા થઈ રહ્યા છે કે મિત્રો બબે જે છે એ ઉમેરાય છે, તો બબે ખરેખર ઉમેરાતા બરાબર. એટલે આની માટે મિત્રો યોગ્ય જવાબ જે છે આપણે શું કહી શકીએ છીએ, 13 મિત્રો યોગ્ય છે. આ અલ્ટરનેટિવ શ્રેણીમાં બીજો પણ સંબંધ ચાલતો હોય પણ એની જરૂરિયાત આપણે ખાનું જે છે એ ખાલી હોય તો કરવાની હોય બરાબર. આ જે છે મિત્રો ખાલી આ રીતે પણ ચાલી શકે છે, પ્લસ 3 કર્યા છે, પછી બીજી વાર પણ મિત્રો એને પ્લસ 3 કર્યા છે અને ત્રીજી વાર પણ મિત્રો એને શું કર્યું છે પ્લસ. આ બંને સ્વતંત્ર રીતે પોતપોતાના નિયમ મુજબ ચાલી શકતા હોય છે. તો આવી શ્રેણીઓ પણ મિત્રો પૂછાતી હોય છે. ચાલો જોઈએ આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો સંભાવનાની અંદર આખે આખા પાના જે છે મિત્રો મેં તમને મોઢે કરાવેલા હતા બરાબર. સરખા ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને ઈ પત્તું મિત્રો કાળીનું અને એકો હોવાની સંભાવના કેટલી, આના બે દાખલા છે, કાળીનું અથવા પણ મિત્રો પૂછી શકે છે બરાબર. તો કાળીનું અને એકો, તો મિત્રો તમને પત્તો યાદ હોવો જોઈએ કે કાળીની અંદર એકો મિત્રો એક જ આવે, કાળીનો એકો બરોબર. ધ્યાન રાખજો અહીંયા કાળીનું કીધું છે, જો કાળા રંગનું કીધું હોય તો પણ મિત્રો વિચાર જે છે અલગ રીતે કરી લેવાનો છે. તો મિત્રો આની સંભાવના સિમ્પલ રીતે મિત્રો આવી રીતે કરી શકાય છે કે ચાલો કાળીનો એકો જે છે એ 52 પત્તામાંથી કેટલા હોય, તો કે ઓનલી 4 એકો 1 જ હોય, એક જ એકો હોય જેને કાળીનો એકો જે છે મિત્રો કહેવામાં આવતો હોય છે. અને એની નિશાની જે છે મિત્રો આ પ્રકારની પણ આપણે જોયેલી હશે બરાબર છે. તો આ એકો જે છે મિત્રો ઓનલી 4 એક જ એકો જે છે એ 52 પત્તામાં જોવા મળતો હોય છે બરાબર. તો આ પત્તું નીકળવાની સંભાવના કેટલી, તો કે એક જ ચાન્સ છે, કેટલામાંથી, તો કે 52 પત્તામાંથી બરાબર છે. તો 1/52 છે મિત્રો આની માટે યોગ્ય જવાબ આપણે કહી શકીએ છીએ. ચાલો આગળનું ઉદાહરણ જે છે એ જોઈએ. ચાલો ત્યાર પછી પણ મિત્રો નાનકડી એવી દાખલી ગણી આપણે જોઈએ બરાબર. એક ટાંકીનો 60% ભાગ જે છે એ જોઈને ભરવો હોય તો 2 મિનિટ, એટલે ઉર્ફે આપણે આવું કહી શકીએ કે 120 સેકન્ડ જે છે એ લાગે છે બરાબર. 60 વત્તા 60, 120 સેકન્ડ લાગે છે. તો મિત્રો બાકી રહેલો ભાગ ત્યાર પછી ખાલી ટાંકી જે છે, તો 60% જે છે એ જો ભરાણ લેવું હોય તો 40% ખાલી હોય, કેમ કે 100% ઉપર તો એ બોલેલો હોય 60% બરાબર. તો 40% જો ભરાવવું હોય તો કેટલો સમય લાગે, માનસિક રીતે વિચારો. આની અંદર ક્યારેક કમો અમુક ઊંધું પણ કરી નાખતા હોય છે બરાબર છે, કે 60% માટે 120 હોય તો 40% માટે જવાબ કમસે કમ આટલી ખબર હોવી જોઈએ, કાં ઓછો ને કાં વધુ, તો કે ઓછો જવાબ આવે બરાબર છે. તો આમાંથી ઓછો જવાબ લાવવો હોય તો 40/60 કરો, મોટો જવાબ લાવવો હોય તો 60/40 કરો બરાબર છે. આને 120 સાથે ગુણી નાખો તો મિત્રો 40/80 જવાબ આનો યોગ્ય છે, કેમ કે 60/120 ને 40/80 બરાબર છે. આ મેં મિત્રો એટલા માટે કર્યું કે આ સ્ટેપ મિત્રો માણસ સમય ઉપર આવી જાય ને, કે ભાઈ 60 માણસ હોય તો મિત્રો એને 120 દિવસ લાગતા હોય, તો 40 માણસ હોય તો એને કેટલા દિવસ લાગે. આ જ વસ્તુ, આ જ આંકડા, તો જો આમાં 83 સાચી પડે, આમાં 83 ખોટી પડે, આપણે ચેપ્ટરમાં સમજાવ્યું છે બરાબર. તો 60 માણસોને જો 120 દિવસ લાગતા હોય તો માણસો ઘટી જાય તો એને મિત્રો કામ કરવા માટે ઝાઝો સમય લાગે. તો આનું ગોઠવણી ઉપર આવે 60 આવે, નીચે આવે 40 આવે, અને મિત્રો 120 આવે. બસ આ વસ્તુ મહત્વની છે. આનો જવાબ કેવો આવે, આનો જવાબ હંમેશા મોટો આવે, આનો જવાબ નાનો આવે. નાના જવાબ માટે નાનો ગુણોત્તર સેટ કરો, મોટા જવાબ મોટો ગુણોત્તર સેટ કરો, ક્યારેય જીવનમાં ભૂલ નહીં પડે. તો આ 00 જે છે મિત્રો ડિલીટ આપી દો. તો અહીંયા 4 3 12 ને 6 3 18, 180 જે છે મિત્રો દિવસ આની અંદર લાગી શકતા હોય બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કે છે. આની માટે જવાબ કયો યોગ્ય હતો, તો આની માટે 80 જવાબ જે છે એ યોગ્ય છે. ચાલો ત્યાર પછી પણ મિત્રો એક નાનકડી દાખલી જોઈએ. તો રોહન એક કામ 5 મિનિટમાં પૂર્ણ કરતો હોય તો તેનો કામ દર શોધવાનો છે, પણ એના માગેલા મિત્રો એકમની અંદર કામ પ્રતિ સેકન્ડ. આવો દાખલો શું લેવા પૂછે છે, તો આપણે ઉતાવળમાં કંઈક ભૂલ કરી નાખીએ એટલા માટે આ પૂછે છે બરાબર. તો કોઈ પણ વસ્તુનો કામદર એટલે શું, તો કે એને કરેલું કામ અને એને લીધેલો સમય, આને એનો કામદર કહેવાય. કેટલા કામ કર્યા, તો કે એક કામ કર્યું. સમય કેટલો લીધો, તો બરોબર ધ્યાન રાખજો મિત્રો 5 મિનિટનો. અને મિત્રો તમારે અહીંયા 60 વડે ગુણી નાખો એટલે ઇઝીલી મિત્રો તમે કહી શકો છો કે 1/6 5 30 એટલે 1/3. ચાલો ત્યાર પછીનું મિત્રો ઉદાહરણ જોઈએ. તો આ દાખલો મિત્રો સિરીઝ નંબર 1 હમણાં જે ગણાવી ને એની અંદર તમને આની પેટર્ન બેઠે બેઠે મળી જશે બરાબર. આંકડા છે મિત્રો ચેન્જ, એમાં હાર અને ગુલાબની વાત હતી. એક શિક્ષક ડબ્બો ભરીને લાવેલ ચોકલેટ હાજર વિદ્યાર્થીઓમાં સરખે ભાગે વેચે છે, તો આમ કરતા દરેકને 7-7 ચોકલેટ મળે છે. જો વર્ગમાં 5 બાળકો વધુ હોત તો દરેકને મિત્રો 1-1 ચોકલેટ ઓછી મળત. તો આ વિધાનમાં સત્ય તમને શું લાગે છે, તો સત્ય મિત્રો કંઈક આવું લાગે છે કે હંમેશા મિત્રો જે ચોકલેટ ગુણ્યા વિદ્યાર્થી છે ને એ બંને બાજુએ સમાન દેખાય છે બરાબર. તો આપણે અહીંથી શરૂઆત આને કરી શકીએ છીએ. ઓલામાં ગુલાબની વાત હતી કે ગુલાબ ગુણ્યા હારની સંખ્યા બરાબર.
તો એ ચોકલેટ ગુણ્યા વિદ્યાર્થી જરાક વિચારો મિત્રો, અને ઓપ્શન પરથી પણ મિત્રો તમે કરી શકો છો. બરાબર, મૂળ વસ્તુ એકવાર તમારે જાણવી જરૂરી છે. ચાલો માનો કે 7 ચોકલેટ મળતી હોય તો વિદ્યાર્થી માનો કે 1 છે, બરાબર છે, તો આ ટોટલ જે છે એ કરશો એટલે ખ્યાલ આવી જશે. હવે આગળ મિત્રો વાંચો કે જો વર્ગમાં 5 બાળકો વધુ આવેલા હોત તો દરેકને 1 ચોકલેટ ઓછી મળત. તો પહેલા કેટલી મળતી હતી? 7, તો હવે ચોકલેટ કેટલી મળે? 6 મળે. વિદ્યાર્થીમાં શું થયું? તો કે 5 બાળકો વધ્યા છે, તો તમારી પાસે જે એક્સ હતો એમાં 5 બાળકોનો વધારો થયો છે. જવાબ મિત્રો આવી ગયો, આમાં પણ કોઈ મોટી રામાયણ નહોતી. બરાબર, તો 7x બરાબર અહીંયા ગુણાકાર કરો તો 6x + 30, આ બંનેની બાદબાકી એટલે ઓરિજિનલ x ને ઓરિજિનલ x નું મૂલ્ય કેટલું આવે? તો કે 30 આવે. તો આની માટે મિત્રો યોગ્ય જવાબ જે છે આપણે 30 કહી શકીએ છીએ. અને મિત્રો ખરાઈ જો કરવી હોય, ચેક કરવું હોય, તો મિત્રો આનો તાળો જે છે મિત્રો આવી રીતે આપણે મેળવી શકીએ છીએ. બરાબર, આની ખરાઈ કરવી હોય તો કે જો 30 બાળકો હોય અને 7 ચોકલેટ આપે તો 210 જે છે એ મિત્રો ટોટલ ચોકલેટ હોવી જોઈએ. બરોબર, ધ્યાન રાખજો. હવે બાળક વધારે, તો 5 બાળકો વધી જાય તો 1-1 ચોકલેટ ઓછી મળે, તો 6 ચોકલેટ જ મળે. તો 35 × 6 ને ચેક કરશો તો એ પણ મિત્રો તમને 210 આવશે. તો આ બંને જે છે એ સમાન છે, એ જ મિત્રો આપણું તાકાત હતી. બરોબર, એ જ આ બીજગણિતની તાકાત હતી. ચાલો જોઈએ આગળનું ઉદાહરણ જે છે મિત્રો શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો આ પણ આપણે જોઈએ તો બીજગણિતનો બે સમીકરણના સાદા સરવાળા. બરોબર, બે સંખ્યાનો સરવાળો જો કરવા જઈએ તો 36 છે, અને જો બાદબાકી કરવા જઈએ તો 6 છે. તો આ કલ્પના કરીને પણ સંખ્યાઓ લાવી શકાય, પણ અત્યારે કલ્પના એ કરવાની જરૂરિયાત નથી. સિમ્પલ કહે છે સરવાળો. તો મિત્રો આ બે સંખ્યાનો સરવાળો જે છે મિત્રો 36 છે. બિલકુલ સાચી વાત. આ બંનેની તફાવત મતલબ કે બાદબાકી, જો બાદબાકી કરવામાં આવે તો એ મિત્રો 6 × 6 જોવા મળે છે. સાદી સિમ્પલ લોપની રીત મિત્રો બેઠે બેઠે નિશાનીઓ કમ્પ્યુટર છે, જો વિરુદ્ધ છે અને સમાન છે એટલે આ સીધા ઉડી ગયા. બરાબર, તો x + x એટલે 2x, અને આ બંનેનો ટોટલ જો મારીએ તો મિત્રો કેટલો જોવા મળશે? 42. તો x નું મૂલ્ય મિત્રો 21 કહી શકાય છે. x એટલે શું? તો કે એક સંખ્યા 21 હોય, હવે બંનેનો સરવાળો જો 36 છે તો જે બીજી સંખ્યા છે એ મિત્રો ખરેખર શું હોવી જોઈએ? તો કે 36 માંથી 21 તો તમે જાણી ગયા છો, તો 15 તમારી પાસે અજાણ્યા છે. બરાબર, તો આનો ગુણોત્તર માંગેલો છે કે x / y, એટલે મતલબ કે 21 / 15 હિસ્સો કઈ રીતે મિત્રો સારી શોભામાં આવે? તો કે 7 અને મિત્રો અહીંયા જોઈએ તો 5. બરાબર, કેમ કે 7 × 3 = 21, 5 × 3 = 15, તો 7 / 5 મિત્રો આની માટે યોગ્ય જવાબ જે છે એ આપણે કહી શકીએ. ચાલો આગળનું ઉદાહરણ છે એ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો જોઈએ તો વધારા અને ઘટાડા વાળા દાખલા જોઈએ. તો લંબચોરસમાં લંબાઈમાં 20 નો વધારો કરો અને પહોળાઈમાં જે છે મિત્રો x નો વધારો કરો, તો એનો જવાબ જે છે મિત્રો શું આવે છે? 50%. તો આ a + b વાળી વાત છે, જે નાનકડું એવું સરસ મજાનું જોવા એક શોર્ટકટ આપેલું છે આપણે મિત્રો. a + b અને - જે છે મિત્રો 2 નો ગુણાકાર અને છેદમાં મિત્રો 100. આવું સરસ મજાનું એક મિત્રો ટકાવારીની અંદર કામ કરતો. બરાબર, ક્રમિક વધારા હોય, ક્રમિક ઘટાડા હોય, વધારો ઘટાડો હોય, તો ઓવરઓલ જે છે કેટલો વધારો થાય એના માટેનું છે. તો મિત્રો આપણે વધારા ઘટાડો જોઈએ, એ માટે જોઈએ તો મિત્રો અહીંયા શું કહે છે કે 20 જે છે એનો મિત્રો વધારો, તો વધારા માટે પ્લસ સમજતો જવાનો. બરાબર, પછી x નો મિત્રો જે છે મિત્રો વધારો કહે છે. ચાલો પછી મિત્રો આપણે જોઈએ તો બંનેનો ગુણાકાર કેટલો થાય? તો કે બંનેનો ગુણાકાર મિત્રો 20 × x થાય. બરાબર, અને છેદમાં મિત્રો આપણે 100 મૂકવો પડે. આ મૂલ્ય જે છે એનો જવાબ ખરેખર આપ્યો છે, એટલે મતલબ કે આ ઊંધો દાખલો હતો, બીજો આમાં કાંઈ અઘરું નહોતું. બરાબર, જવાબ જે છે એ આપેલો હતો, રકમ માંગેલી હતી. તો મિત્રો અહીંયા જુઓ તો 20, 50 અને 100 કરી નાખો, ખૂબ મજા આવશે. આ પાંચડો આને આપી દો તો મિત્રો કેટલા થશે? 100 થશે. આને આપી દો કેટલા જોવા મળશે? તો મિત્રો તમને 5x જોવા મળશે. 1x બાજુમાં પડેલો છે અને આ પાંચડો સામે જાય તો 55 ને મિત્રો 25 × 1 = 0 લાગે છે. બરાબર, મૂળ વાત એમ છે કે 6x નું મૂલ્ય કેટલું થાય? તો આમાંથી 100 ની બાદબાકી જે છે મિત્રો કરી નાખો તો આપણને જોવા મળે 150. તો 25 × 6 ને મિત્રો 150 થાય, તો x નું મૂલ્ય જે છે આપણે 25% જે છે મિત્રો ત્યાં હોવું જોઈએ. આની માટે 25 જવાબ જે છે મિત્રો યોગ્ય હતો, આવું સમજી શકે. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો સમયાંતર ઝડપમાંથી આપણને ફ્રીમાં એક માર્ક જે છે મિત્રો પાછો અહીંયા મળે છે, એટલે ટોટલ કહીએ તો 30 માંથી 2 માર્ક તો તમને મિત્રો એમને મળવાના છે, કેમ કે ભૂલના કારણે એ લોકોની. બરાબર, તો 78 કિલોમીટરની ઝડપે જતી અને 175 મીટર લાંબી જે છે એ ગાડી છે એ મિત્રો જો સામેથી આવે છે, સામેથી આવતા 12 ની ઝડપવાળા માણસને કેટલા સેકન્ડમાં પસાર કરે? મતલબ કે સમય માંગ્યો છે એ નક્કી થઈ ગયું. તો ચાલો સિમ્પલ એ મિત્રો આ ગાડીવાળો દાખલો કહેવાય. બરાબર છે, તો સામ સામેથી ગાડીઓ આવતી હોય અને એક બાજુ એ ગાડીઓ જતી હોય એના કોન્સેપ્ટ મિત્રો આપણે જાણતા હોવા જોઈએ. મૂળ વાત એમ છે કે અંતર કેટલું કાપે? તો મિત્રો પોતાના લંબાઈ જેટલું અંતર કાપે. જ્યારે માણસને પસાર કરે, થાંભલાને પસાર કરે કે વૃક્ષને પસાર કરે, તો પોતાના જેટલું જ અંતર મિત્રો કાપે. ઝડપમાં શું થાય? તો કે સામ સામેથી આવતા હોય તો સરવાળા, એક બાજુ હોય તો બાદ બાકી. તો અહીંયા તો સામ સામે છે, મતલબ કે 78 ની અંદર ઓલા 12 ઝડપ માણસની છે એ મિત્રો ઉમેરાશે.
આવી રીતે કંઈક થશે બરાબર. પણ ફર કેટલો રહેશે? આ અત્યારે મીટર બોલતું હતું, આ જે છે મિત્રો કિલોમીટર પ્રતિ કલાક બોલતું હતું, એટલે સ્વાભાવિક રીતે મિત્રો આપણે મીટર પ્રતિ સેકન્ડ કરવાના છીએ બરાબર. તો આ 175 ના છેદમાં 90, હવે મિત્રો ખાસ ધ્યાન એ દેવાનું છે આના મીટર પ્રતિ કરવા હોય એટલે 5 ના છેદમાં 18 વડે મિત્રો આપણે કરીએ ભાગાકાર બરાબર. તો અહીંયા 18 5 ને 90, તો આમ જુઓ તો કાંઈક સ્પષ્ટ કાંઈક આવું દેખાય છે, 175 ના છેદમાં 25 આવું રોકડું દેખાય છે. તો આપણને બધાની ખ્યાલ છે કે 25 સત્તા જો કરવામાં આવે તો મિત્રો 25 સત્તા ખરેખર કેટલા થશે? 175. તો 7 જવાબની મિત્રો આમાં બધી જગ્યાએ એરર આવી રહી છે, માટે મિત્રો આની અંદર ખરેખર શું જોવા મળે છે, આની અંદર વિકલ્પમાં ભૂલ છે, દાખલો તો સાચો જ છે બરાબર છે. તો આનો માર્ક પણ તમને મિત્રો મળી શકશે. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. તો ચાલો ત્યાર પછી પણ મિત્રો નાનકડી એવી દાખલી જોઈએ. તો 1849 ઝાડ જે છે એને એવી રીતે ઉગાડવાના છે કે એમાંથી જેટલી તમે લાઈન કરો એ દરેક લાઈનમાં મિત્રો લાઈન જેટલા જે છે મિત્રો વૃક્ષ અથવા તો ઝાડ હોવા જોઈએ. મૂળ વસ્તુ સમજાવી દઉં. દાખલા તરીકે ચાલો માનો કે મિત્રો આ ઝાડ જે છે એની મેં 3 ની લાઈન કરી છે, આ જે છે માનો કે વૃક્ષો છે, તો જેટલા વૃક્ષો છે ને એટલી લાઈનો થવી જોઈએ. તો આ બીજી લાઈન, આ છે મિત્રો ત્રીજી લાઈન, બસ આમ મૂળ વાત છે બરાબર છે. તો આમાંથી કદાચ કોઈ એમ પૂછે કે ભાઈ આમાંથી આપણને એવું કહે છે પૂછે કે ભાઈ ઝાડ જે છે એ કેટલા છે, તો આપણે શું કરીએ? તો આપણે આવું જ કરીએ ને કે આ છે 3 અને આ બાજુ છે એ શું, તો કે 3, મતલબ કે તગડાનો વર્ગ કરીએ એટલા એટલે કે 9 જે છે એ આમાં ઝાડ છે. જો આ પેલા સમજી લેવું પડે, બસ આવું કાંઈક કહેવા માંગે છે. તો મિત્રો તમને ઝાડની સંખ્યા તો આપેલી છે, તો મિત્રો આપણને ખ્યાલ છે કે હંમેશા મિત્રો હરોળ ગુણ્યા સંખ્યા જે છે ને એ મિત્રો કુલ બતાવતું હોય વસ્તુ બરાબર. એટલે આપણને ખ્યાલ છે માનો કે x જેટલી આપણે હરોળ કરેલી હોય અને દરેકમાં એના જ જેટલી સંખ્યા વાંચો, જુઓ જેટલી તમે હરોળ કરશો તેટલા જ તમારે દરેકમાં વૃક્ષ રાખવાના છે. x જેટલી હરોળ હોય તો x જેટલા વૃક્ષ છે. મૂળ વાત કહીએ ને તો આનું વર્ગમૂળ તમને પૂછેલો હતો, લો 100 વાતની 1 વાત બરાબર છે. x નો વર્ગ જે છે એ મિત્રો 1849 હોય, આનું વર્ગમૂળ તમારી પાસે માંગેલું છે. તો બહુ સાદો અને સિમ્પલ જવાબ કે નવડો કોણ બનાવે, તો તગડો અહીંયા હોય તો જ નવડો બને, કેમ કે 3 3 9 થાય, તગડા વાળો જવાબ સિમ્પલી છે. જો અહીંયા મિત્રો બીજા તગડા વાળા હોય તો આનું તમારે વર્ગમૂળ જે છે એ કાયદેસર કાઢવાનું, 43 નીકળે છે, એની મેથડ પણ આપણે શીખવાડેલી છે બરાબર. પણ અહીંયા તો મિત્રો લકી ડ્રોમાં સીધો જવાબ હતો કે એના એકમનો અંક તગડો છે, તગડો વાળો હતા એક જ જવાબ હતો, એટલે વર્ગમૂળ અત્યારે ન કાઢો તો ચાલે. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો સરસ અને સમજવા જેવું ઉદાહરણ છે, સમજી લેજો. 99 નો વર્ગ અને 100 નો વર્ગ જે છે એમના વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી હશે? પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? એકડા બગડા તગડા. એટલે આને તો મિત્રો પેલા સાદી રીતે હું તમને એક ઉદાહરણ આપીને એક વસ્તુ સમજાવી દઉં, એટલે ખૂબ મજા આવે છે, એકદમ નાનો દાખલો છે, પણ આનું મૂળ કોન્સેપ્ટ એકવાર સમજી લો. હું તમને એમ કહું છું કે આ બગડો છે, આ તગડો છે, આ ચોગડો છે અને આ પાંચડો છે. ચાલો એક નાનકડા છોકરા જેવી રમત કરીએ કે આ સંખ્યાઓ કેટલી છે. તો તમારી નજરે મિત્રો દેખાય છે કે 1 2 3 4 4 સંખ્યા છે, પણ આ 4 સંખ્યા મિત્રો આવે કેવી રીતે? શોર્ટકટ આના પર લગાડવું તો લાગે કેવી રીતે? મિત્રો હંમેશા પહેલા છેલ્લાના તફાવતમાં એકડો નાખી દો એટલે હંમેશા મિત્રો આનો જવાબ આવતો હોય. ચાલો ચેક કરીએ, 5 માંથી 2 કાઢીને જો 1 નાખો તો આનો જવાબ 100% આવે, તો 3 વત્તા 1 એટલે 4 સંખ્યાઓ છે. બિલકુલ સાચી વાત બરાબર. શું આ બધે થાય છે? 6 7 8 9 10 અને 11 બરાબર. તમને ખબર છે કે આ સંખ્યા કેટલી છે? 3 ને 3 6 હશે બરાબર. પણ મારે તો બહુ લાંબા જથ્થામાં હોય તો આને કેવી રીતે કહેવાય? તો મિત્રો હંમેશા તમે ચેક કરો કે પેલા છેલ્લાની બાદ બાકી એટલે પાંચડો થયો ને એમાં એકડો નાખી દેતા 6 સંખ્યા હોવી જોઈએ. શું 6 છે? તો કે હા યસ 6 તો છે જ તે. બસ આવું કાંઈક આવડતું હશે તો આની અંદર ઘણો બધો વિચાર કરી શકાય. તો મિત્રો આપણો ટાર્ગેટ છે 99 નો વર્ગ. તો 99 નો વર્ગ કેટલો થાય? તો મિત્રો આપણે આખો વર્ગ કરવાની સિસ્ટમ શીખવાડી છે. ત્યાં 99 છે એ 100 કરતા એકડા જેટલું નાનું છે, તો અહીંયા મિત્રો 98 એટલે કે 99 માંથી એકડો કાઢો તો 98 આવે. આ ભાઈનો વર્ગ કરો તો 1 નો વર્ગ 1 થાય અને 4 સંખ્યામાંના જવાબો એટલે 98 0 1 આવે બરાબર. ચાલો બીજી એક રમત કરીએ કે 100 નો વર્ગ જે છે એ કેટલો થાય? તો મિત્રો 100 નો વર્ગ તો આખી દુનિયાને ખબર છે કે અહીંયા ડબલ મીંડા કરી નાખો, મતલબ કે 4 મીંડા કરો એટલે 100 નો વર્ગ છે બરાબર છે. હવે પ્રશ્ન કાંઈક એવો છે કે વચ્ચેની સંખ્યા, જો આ શબ્દ જે છે એ ખાસ મહત્વનો છે બરાબર છે. તો વચ્ચેની સંખ્યા કીધી હોય તો આ ન લો, આને પણ તમારે નથી લેવાની, એટલે 98 0 2 થી શરૂઆત કરવાની છે અને 9 9 9 અને 9 એ તમારે અટકવાનું છે. ચાલો મૂળ વાત એમ છે કે આ સંખ્યા કેટલી છે, તો આ સિસ્ટમ મેં તમને અહીંયા આપી દીધી. આ લોકો વચ્ચે સંખ્યા કેટલી છે તો આમની બેની બાદબાકી કરો મિત્રો, તફાવત કાઢો 197 અને એમાં તમારો ઘરનો એકડો જે અહીંયા નેમનો નાખીએ છીએ
એ નાખી દો તો મિત્રો 198 જે છે ને એ મિત્રો આની માટે યોગ્ય અને વ્યાજબી જવાબ જે છે મિત્રો આપણે કહી શકીએ. માટે મેં તમને આ નાનકડો મુદ્દો જે છે એ શરૂઆતમાં કહી દીધો કે આ સંખ્યાઓ તો મિત્રો આવી રીતે ગણાતી હોય છે. નાના બેઝ પર ખતરો કરો તો ખૂબ મજા આવે. ચાલો જોઈએ આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો દાખલો જોઈએ તો મિશ્રણનો દાખલો છે. આનું એક નાનકડું ઉદાહરણ આપો કે આપણે શીખવેલું છે એ કેવી રીતે છે. તો વર્ગની અંદર છોકરા અને છોકરીઓની સરેરાશ જે છે એ મિત્રો આપણને આપેલી હોય કે છોકરાની સરેરાશ આટલી, છોકરીઓની સરેરાશ આટલી, આખા વર્ગની સરેરાશ આટલી. તો પછી આપણને ગુણોત્તર પૂછેલો હોય અથવા છોકરા છોકરીઓની સંખ્યા પૂછેલી હોય. એ જ મેથડ દાનનો દાખલો છે પણ ઊંધો, કે ફેક્ટરીમાં 600 પુરુષ છે એટલે સંખ્યાઓ આપેલી છે એ તો શોધવાની નથી, અને 400 જે છે એ મિત્રો સ્ત્રીઓ છે. આ લોકોનું સરેરાશ જે મિત્રો વેતન આપેલું છે એ 25.50 છે. સાથે એમ પણ કહેશે કે સ્ત્રીને દરેક પુરુષ કરતા 5 રૂપિયા ઓછા પણ મિત્રો મળવા જોઈએ. એટલે આ તો એક કન્ડિશન છે, આ કદાચ હું આપે તો એની શરત પ્રમાણે ચાલ્યું જાય બરાબર. તો મૂળ વાત મિત્રો એમ છે કે ચાલો આ પુરુષો છે અને આ માનો કે આપણે સ્ત્રીઓ જે છે એ બતાવીએ છીએ. તો આપણે મિશ્રણનો નિયમ મિત્રો જાણીએ છીએ કે બંનેનો સરેરાશ જે છે એ મિત્રો આપણે હંમેશા સેન્ટરમાં મૂકીએ છીએ બરાબર. બંનેનો સરેરાશ મિત્રો અહીંયા મૂકીએ છીએ બરાબર છે. હવે બીજું શું આપે છે તો મિત્રો બરોબર ધ્યાન રાખજો કે બંને જે છે ને એમાં વ્યક્તિગત મિત્રો અહીંયા તમને 600 જે છે મિત્રો પુરુષની સંખ્યા આપેલી છે, 600 પુરુષો છે અને 400 જે છે મિત્રો સ્ત્રીઓ છે. તો આ 600 ને 400 બન્યા કેમ? તો કે કોક ગુણોત્તર આવ્યો હશે, એ ગુણોત્તરને કોક સંખ્યા વડે ગુણી લે છે, પછી 600 અને 400 નીકળેલા છે. મતલબ કે જો આનો ગુણોત્તર કદાચ કાઢવા જઈએ તો 6:4 કહી શકાય, અથવા તો મિત્રો બંનેમાંથી બગડા કાઢી નાખો તો આનો ગુણોત્તર 3:2 છે. મતલબ કે અહીંયા તગડો હતો, અહીંયા મિત્રો બગડો હતો બરાબર છે. તો હવે મિત્રો એકદમ સિમ્પલ એ મળી ગયો કે આપણને આ તગડા અને બગડા તો એ તો ક્રોસિંગની બાદબાકીઓથી આપણને મળેલા હતા બરાબર. આખા ચેપ્ટરની અંદર આપણે જ્યાં જ્યાં શીખવાડ્યું એના પરથી તમને ખ્યાલ આવી જશે. તો મિત્રો અહીંયા ચેક કરો તો કોનામાંથી આ 25 નીકળ્યા છે ત્યારે બગડો વધ્યો હશે, તો 27માંથી ચોખ્ખો હિસાબ મિત્રો 27.50 હોય તો એમાંથી તમે મિત્રો આ બેની બાદબાકી કરો એટલે 2નો જન્મ થાય. તો અહીંયા 3નો જન્મ કરાવવાનો છે તો મિત્રો અહીંયા કેટલા હશે? તો બરોબર ધ્યાન રાખજો 22.50. ઘણાય કહેશે કે આમાં નાની સંખ્યા કેમ લીધી? તો તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ કે મિશ્રણનો મિત્રો એક નિયમ છે કે આ સેન્ટર સંખ્યા એક કરતા નાની હોય પણ બીજા કરતા મોટી હોય બરોબર છે. માટે મિત્રો નહીતર ઘણાને એમ થાય કે અહીંયા કેમ વધારે નહીં. તો જો કે આ 27.5 જે છે એ વેતન મિત્રો આમાં એક જ જગ્યાએ જોવા મળે છે, એ ઓપ્શન નંબર બી જે છે મિત્રો આની માટે યોગ્ય જવાબ આપણે કહી શકીએ છીએ. પછી 22.50 ને કાંઈ જરૂરિયાત નહોતી બરાબર. તો મિત્રો એકદમ જે છે મિત્રો મિશ્રણનો નાનકડો કોન્સેપ્ટ હતો, પણ ફક્ત શું હતું કે પાછળથી ઉપર જવાનું હતું અને અત્યાર સુધીમાં આપણે ઉપરથી મિત્રો આ ગુણોત્તર સુધી પહોંચતા હતા. બસ આટલો જે છે એ તફાવત છે આ દાખલામાં. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો ભૂમિતિનો દાખલો જોઈએ. તો 4 મીટરની લંબાઈ ધરાવતો સમઘન કીધો છે એટલે સમઘનની અંદર મિત્રો એક જ માપ આપે અને આપેલું છે 4 બરાબર છે. તો સમઘન જે છે એની અંદર પૂરેપૂરું પાણી ભરેલું છે. હવે આ સમઘન જે છે એને મિત્રો 16 મીટર² ક્ષેત્રફળ છે, યાદ રાખજો ઘનફળ નથી, 16 મીટર² આડછેદ ધરાવતો નળાકાર. એટલે શું? તો કે કોઈ નળાકાર હોય ને એ નળાકારનો આડછેદ એટલે શું ખરેખર? તો એ વર્તુળ થાય મિત્રો. આડછેદ એટલે કે આમાંથી ઝીણકી એવી આમ ટુકડી કાઢ નાખે તો એ ટુકડી તમને બતાવું શું લાગે? તો કે રાઉન્ડ લાગે, વર્તુળ. મતલબ કે વર્તુળનું ક્ષેત્રફળ તમને આપેલું છે. મૂળ વાત એમ છે કે આ જે છે એ 64 કહેવાય. શા માટે? તો કે ચોકો ચોકો 16 × 64, આમાં તમારી પાસે 64 લિટર માનો કે દ્રવ્ય છે. હવે આને આની અંદર ઠાલવે છે, તો ઠાલવે એટલે આમ તો થોડીક સપાટી આની ભરાતી હશે બરાબર છે. તો એ જે સપાટી ભરાય છે એ મિત્રો કેટલી ભરાય છે? 75% સપાટી ભરાય છે, કોઈ ઓછી નથી ભરાતી બરાબર. તો મિત્રો જવાબ આવી ગયો કે આ 75% મૂલ્ય જે છે એને લીટરમાં કેવું હોય તો 64 લિટર કહેવાય. તો કે યસ, કેમ કે આ 64 ને જ આમાં ઠાલવેલું છે અને આ 75 ભરાણું છે. તો 75% ને 64 કહેવાય તો આ આખા નળાકારનું ઘનફળ છે ને 100% હોય બરાબર છે. તો આ 100% જે છે એના મૂલ્યને મિત્રો શું કહેવાય? તો એક સાદો હિસાબ આપવો તો આપણે આવું કંઈક કરી શકીએ કે ભાઈ 100 × 64 અને છેદમાં મિત્રો 75, આવી રીતે મિત્રો લખી શકીએ. અથવા આને સારું એવું બતાવવું હોય તો મિત્રો તમને ખ્યાલ છે કે જો 25 × 64 થાય બરોબર છે, 64 ને આપણે બાજુમાં જમા રાખીએ છીએ અને 25 × 3 = 75 થાય. આ મિત્રો એનું ઘનફળ થયું, છેદ ઉડાડવાની અમે કાંઈ જરૂરિયાત નથી. તો સાદો સિમ્પલ હિસાબ કે ઓરિજિનલ નળાકારના ઘનફળને શું કહેવાય? તો કે π r² h કહેવાય. અને ઘનફળનું મૂલ્ય કેટલું છે? કે 4 × 64 ના છેદમાં તગડા જેટલું. હવે ઉપયોગ કરવાનો છે 16 નો. 16 શું છે? તો નળાકારનો આડછેદ, મતલબ કે વર્તુળ, વર્તુળનું ક્ષેત્રફળ એટલે આને કહેવાય ભેગું. એટલે અહીંયા ઘણા 22 ને એવું કંઈ મૂકતા હોય તો બંધ થઈ જાય બરાબર. પાયરના વર્ગનું મૂલ્ય છે મિત્રો 16. બસ જવાબ મિત્રો આવી ગયો. 4 × 64 આ સાદુરૂપ ન આપો, એમાં જ ખરેખર મજા હતી બરાબર. તો 16 × 64 થાય તો એની ઊંચાઈ જે છે કેટલી હોય? તો મિત્રો એચ બરાબર ચોકો ચોકો ને 16 છેદમાં 3, 16 3/3 મિત્રો આની યોગ્ય ઊંચાઈ જે છે એ આપણે સમજી શકીએ છીએ.
ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કે છે. ચાલો ત્યાર પછીનો મિત્રો દાખલો જોઈએ. તો આમ તો લસા ગુસામાં આપણે આ જ દાખલા શીખવેલા છે, સેજ અને લંબાઈ વધારી છે, અને રકમમાં કંઈક અલગ હતું. કેમ કે આ બંને રીતે મિત્રો બતાવી શકાય. હું તમને સમજાવું કે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને જો ખરેખર રકમ આવો તો કે જો બે વડે તમે ભાગો તો એક શેષ વધે, ત્રણ વડે ભાગો તો બે શેષ વધે, ચાર વડે ભાગો તો ત્રણ શેષ વધે, દસ વડે ભાગો તો નવ શેષ વધે. પણ એના બદલે આપણે શું કરી નાખ્યું છે કે એવી સંખ્યા શોધો કે જેને બે ત્રણ ચાર વડે ભાગો તો ક્રમશઃ, એટલે કે ક્રમશઃ કોની શેષ કઈ છે મિત્રો કહી દીધેલી છે. એટલે થોડુંક શોર્ટમાં પતે બરાબર, કેમ કે આપણે કોઈ ડિજિટલ બોર્ડ નથી એટલે થોડુંક આપણે રકમ ની અંદર થોડુંક કાપકૂપ જ્યાં સમજી શકાય એવી કરીએ છીએ. તો મિત્રો મૂળ વાત એ છે કે આવો દાખલો પૂછાય એટલે સો વાતની એક વાત કે અહીંયા લસાની તો વાત છે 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 તે બરાબર છે. એટલે કે પહેલા તો એવું તમારે વિચારવું પડશે કે એવી કઈ સંખ્યા છે જેને બગડા તગડા આ દસ ને નવ ના બધા વડે ભાગી શકો એવી સંખ્યા કઈ, તો કે એ પોતાનો લસા બરાબર છે. એટલે કે આવું તો કરવું જ પડશે, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ આ બધા વડે ભાગી શકાય એવું શું, તો કે આનો લસા કાઢવા માંડો. જ્યારે આવી લાંબી સંખ્યાની હાર હોય ત્યારે મેં તમને હંમેશા મિત્રો ચેપ્ટરમાં પણ શીખવેલું છે કે આ બે આગળ આવી ગયા છે, કાઢો તગડો જે છે નવડામાં છે, ચોગડો આઠડામાં પડ્યો છે, પાંચડો દસમાં પડ્યો છે. મૂળ વાત એમ છે કે આટલાનો ફક્ત લસા જે છે મિત્રો તમારે વિચારવાનો છે. તો મિત્રો લસા અત્યારનું કાઢવા નથી રહેતો, પણ આ બધાનો લસા જો તમે કાઢશો તો તમને કમ્પ્લીટ મિત્રો જોવા મળશે. પચીસ વીસ જે છે મિત્રો આનો શું જોવા મળશે, આનો લસા જોવા મળશે. દાખલો પૂરો નથી થતો બરાબર. આનો મતલબ એટલો મિત્રો ક્લિયર થઈ ગયો છે કે આ બધાય વડે ભાગી શકાય ને એવો આ જથ્થો છે બરાબર છે, કે જેને કોઈ પણ સંખ્યા ઉપાડો તો ભાગી શકો છો. હવે કન્ડિશન એને આપવાની છે. તો કન્ડિશનમાં સરળતા કેમ રહેશે, તો મિત્રો પાછળ શૂન્ય છે એટલે એટલી તો ખ્યાલ છે કે અહીંયા દસ વડે જ્યારે ભાગો છો ત્યારે તમારી પાસે મિત્રો રિક્વાયરમેન્ટ જરૂરિયાત કેવી છે, તો કે મારે નવડો મિત્રો મારે બચવો જોઈએ. તો આને દસ વડે જો ભાગી નાખો તો નવડો બવડો કાંઈ બચે નહીં, નિશેષ ભાગાકાર થઈ જાય બરોબર છે. એટલે મિત્રો આની અંદરથી તમે જો એકડો ખાલી એક બાદ કરીને પછી મિત્રો એની પર અખતરો કરો, ટ્રાય કરો, તો મિત્રો તમને જોવા મળશે કે પચીસો ને ઓગણીસ છે. હવે આને જો ભાગવા બેસશો તો મિત્રો પચીસો ને દસ સુધી કમ્પ્લીટ દસ વડે ભાગી શકશો, અને ઉપરના નવ જે છે મિત્રો પડ્યા રહેશે બરોબર. આવી જ રીતે જો આના બે સમાન ટુકડા કરો ને તો પચીસો ને અઢાર ના બે ટુકડા થાય અને ઉપર મિત્રો એકડો બચે, મતલબ કે બે વડે ભાગો તો એમાં એક શેષ પણ મિત્રો બચે છે. ઉપરાંત ખાલી પાંચ વડે ચેક કરું છે તો પાંચ વડે તો આને ન ભાગી શકાય. પણ જરાક વિચારો મિત્રો કે અહીંયા પચીસ પંદર છે, તો પચીસ પંદર ને ભાગો તો પંદર ઉપર કેટલા બચે છે, તો કોઈ ચોગડો બચે છે. તો પાંચ માટે મિત્રો શેષ કેટલી બચવી જોઈએ, ચાર બચવી જોઈએ. તો એ સાચું છે, મતલબ કે બધે ચેક નથી કરતો. તો આનો યોગ્ય જવાબ જે છે મિત્રો પચીસ ઓગણીસ જે છે મિત્રો આપણે આ રીતે તર્ક લગાડીને પણ સમજી શકીએ છીએ બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો આપણે કોડિંગ ડીકોડિંગ ની અંદર જોઈએ. તો બાદ બાકી વાળો દાખલો મેં છેલ્લે છેલ્લે ગણાવેલો છે બરાબર છે. તો આમાં શું કહેવા માંગે છે, તો મૂળ વાત એમ છે મિત્રો કે એબીસીડી તો જરાક જોશે એટલે ક્યાંય ભૂલ ન પડે બરાબર. એબીસીડી ઈ એફ જી એચ આઈ જે કે એલ એમ એ મિત્રો અટકવાનું છે બરાબર છે. N O P Q R S T U V W X Y Z કોઈ શરમ માર્યા વગર ફટાફટ લખી નાખવાની છે. હવે શું કરવાની વાત છે, તો ક્રમ સવડા પણ હોય અને ઊંધા પણ હોય. તો જુઓ A થી Z ફોલો કરે તો એ 26 થી 1 ફોલો કરે, મતલબ કે આનો નંબર 26 છે અને મિત્રો Z નો નંબર 1 છે. બસ આ મગજમાં રાખવાનું છે, ઊંધો ક્રમ આપેલો છે. હવે શું કહેવા માંગે છે, તો એક જ ચેક કરો, બધું જ ચેક કરો, એકમાં જ સાચું પડી જશે. જુઓ મિત્રો એનો ક્રમ એટલે 26, આ એ જે છે એનો ક્રમ એટલે 26 છે બરાબર છે. માઇનસ આઈ નો ક્રમ જે છે મિત્રો આપવાનો છે. તો તમને ખ્યાલ છે કે સિંગલ લાઈન 13 ની હોય તો 14 15 16 17 ને 18, તો આ જે આઈ છે એના માટે મિત્રો આપણે આવું સમજી શકીએ કે 18 છે યોગ્ય છે. આ ક્રમ કેટલામાં છે મિત્રો, 18મો ક્રમ જે છે એ લખી શકાય છે. તો 26 માંથી 18 કાઢો મિત્રો, 8 વધે છે, તો પાછળથી 8મો કોણ છે, 1 2 3 4 5 6 7 ને 8, શું એસ સાચો છે, તો કે યસ એસ તો સાચો છે. તો મિત્રો આ ફક્ત બાદબાકીઓ જે છે એને ફોલો કરે છે. તો સીધું જવાબ ઉપર આપણે ત્રાટકીએ છીએ બરાબર. તો આપણો જવાબ છે મિત્રો H માઇનસ T ઇઝ ઇક્વલ ટુ ખાલી જગ્યા. તો H નો મિત્રો ક્રમ કેમ મળશે, તો આમાં ક્યાંક મુકાઈ ગયો એનો લાભ લેવાનો. જો 18મો ફ્રી ઓફમાં છે તો આનો 19મો નંબર છે, આપણે આમ લખી નાખવાનું છે બરાબર છે. T જે છે એનો મિત્રો આમ આગળથી ક્રમ જોવાનો છે. S નો તો આપણે હમણાં જ જોયો હોય, ક્યાંક અહીંયા ચેક કરેલો છે બરાબર. S નો 8મો હતો, તો T મિત્રો એની આગળ આવે છે, એનો ક્રમ ખરેખર 7મો છે. તો આ બંનેની બાદબાકી જે છે મિત્રો તમને કેટલી જોવા મળે, તો કે 19 માંથી 7 ગયા એટલે 12મા નંબરે જવાબ આપણો બેઠો છે મિત્રો. તો આપણને ખ્યાલ છે અહીંયા પહોંચો તો 13 થાય, તો એક ઓછો કરી નાખો તો 12 જે છે એમાં શું આવે, તો કે O જે છે મિત્રો આની માટે યોગ્ય જવાબ આપણે કહી શકીએ છીએ.
તો સરસ મજાનો મિત્રો આ પણ એક કોડિંગનો દાખલો હતો. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહે છે. ચાલો ત્યાર પછી મિત્રો છેલ્લો અને અંતિમ દાખલો જોઈએ. તો મિત્રો એ જોયા જેવો દાખલો છે, બરોબર છે. એટલા માટે કે આમ વાતમાં કંઈ નથી, પણ એક લસા તમને મિત્રો પૂછેલો છે. આપણે મટીરિયલમાં લસા ગુસાની અંદર કદાચ મિત્રો તમને બે બસવાળો આવો દાખલો આપ્યો છે કે એક વર્તુળાકાર માર્ગ હોય ને, જ્યારે ગોળાકાર માર્ગ હોય એની પર કોઈ દોડે તો એ મૂળ જગ્યા પર પાછો ગમે ત્યારે આવવાનો છે, કેમ કે આ માર્ગ જ ગોળાકાર છે એટલે, બરોબર. તો એ જે છે મિત્રો આની અંદર ચક્કર જે છે એને પૂર્ણ કરવું હોય તો 252 સેકન્ડમાં પૂર્ણ કરે છે. બી જે છે મિત્રો 308 સેકન્ડ લગાડે છે. અને સી જે છે મિત્રો 198 સેકન્ડમાં એક આંટો જે છે એ પૂર્ણ કરતા હોય, બરોબર. હવે શું કહે છે કે એક સાથે દોડવાનું શરૂઆત કરે, માનો કે ત્રણે ત્રણ જે છે એ મિત્રો અહીંથી એક સાથે દોડવાની શરૂઆત કરે છે, તો ફરીથી શરૂઆતના બિંદુએ મિત્રો એ લોકો ક્યારે મળશે, આવો મિત્રો પ્રશ્ન છે. તો હંમેશા યાદ રાખજો મિત્રો કે હંમેશા આ ઘટનાની અંદર લસા જેટલા સમયે મળે, બસ વાત થઈ ગઈ પૂરી, બરોબર છે. આના લસાના સમયે મળે એટલે મૂળ વાત એમ છે કે 252 પછી 308 અને 198 કાં તો તમારે આનો લસા કાઢવો પડશે, અને અથવા જો મિત્રો તમે થોડુંક બુદ્ધિવાળા અને પ્રેક્ટિસવાળા વધુ હોય તો મિત્રો આ 11 વડે આ 11 વડે બંને વડે મિત્રો એને ભાગી શકો છો. ઉપરાંત આને 11 વડે ભાગતા બાકીનો ભાગ છે એ પણ મિત્રો એવો મળશે કે જે આને ભાગી શકતા હોય. આને 11 વડે ભાગતા જે બાકીનો જે આનો અવયવ છે એ પણ એવો છે જે આની અંદર રહેલો છે. મતલબ મૂળ વાત એમ છે કે આનો સિમ્પલ શોર્ટકટ લસા જે છે એ તમે તો મૂળ રીતે તો ટ્રાય કરજો, પ્રેક્ટિસ થશે, પણ આનો સિમ્પલ લસા મિત્રો આવશે આટલો આવશે, બરોબર છે. 252 × 11 એટલે આનો ગુણાકાર સિમ્પલે કરવો હોય તો આમ જુઓ તો 252 × 1 = 252 થાય, અને 252 જે છે એને 1 શૂન્ય લગાડવું પડે તો આનો લસા જે છે ને મિત્રો કંઈક આટલો જે છે તમને જોવા મળશે. ચાલો બરાબર છે. 27 × 72 હાલો અહીં સુધી મિત્રો તમે કોઈ પણ રીતે પહોંચી ગયા. હવે મિત્રો એક લાંબી અને સરસ મજાની એક મોટી ચેલેન્જ જે છે મિત્રો આવે છે કે હવે શું કરવું. તો બરોબર ધ્યાન રાખજો, આ એનો લસા આવ્યો છે, બરોબર. હવે લસા શું બતાવે છે તો કે સેકન્ડ, કેમ કે દરેકમાં સેકન્ડ છે તો આટલા સેકન્ડ લસા છે એ નક્કી થયું. આને તમારે મિનિટમાં તો કરવું જ પડશે, કેમ કે રકમની અંદર તમે ઓપ્શનમાં જુઓ તો ઓપ્શનમાં મિનિટો તમને આપેલી છે. તો મિત્રો કાંઈક લોજિક લગાડો તો ખૂબ મજા આવશે, નહીતર આને 60 વડે ભાગવાનું ચાલુ કરી દો, જવાબ તો આવવાનો છે. તો જો મિત્રો 0 વડે ભાગવાના છે, ખાલી આટલું મગજ દોડાવો, ઘણું બધું કાફી થઈ ગયું મિત્રો, કે આને ખાલી તમે 40 વડે ગુણી નાખશો ને તો તમને મૌખિક ખ્યાલ આવશે કે 6 × 4 = 24, 2400 સુધી પહોંચી ગયા. હજુ તમારી પાસે 300 મિત્રો ખૂટે છે, તો એ 300 ને પાછું તમારે 60 વડે ભાગવાના છે એટલે હજુ મિત્રો થોડુંક તમારે આગળ વિચારો. માનો કે 60 × 6 કરીએ તો 36 300 ની નજીક પહોંચી જઈએ, બરોબર છે. એટલે આનો જવાબ મિત્રો જે છે એ 46+ જવાબ આનો હોવો જોઈએ, કેમ કે આને 40 વડે ઉચકમાં ભાગી નાખો તો તમને ખ્યાલ આવશે કે તમે 2400 સુધી પહોંચી ગયા, પણ 2400 પછી ઉપર બીજા 300 ની આજુબાજુમાં સમય છે, બરોબર. તો હજુ એકવાર 6 નો રાઉન્ડ મારી દો તો 60 ચક્કર નાખો તો 36, 36, 36, બરોબર છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મિત્રો આ 45 ઉપર તો જવાબ છે પાકું, બરોબર. 46 ઉપર પણ જવાબ છે મિત્રો પાકું. તો અહીંયા પૂરેપૂરા 45 તો નથી, પણ આ 46 વાળો જવાબ જે છે મિત્રો આની માટે યોગ્ય છે, નહીતર પછી આનો ભાગાકાર તમારે કરવો પડે. પણ મિત્રો જોશો તો 30 એ 30 દાખલામાંથી મોસ્ટ ઓફ દાખલા સહેલા હતા, સિવાય કે મિત્રો બે દાખલા એવા હોય કે જેની અંદર ક્યાંક ગણતરી છે એ મિત્રો માગે, તો એ તો મિત્રો એવા હાર્ડ પોઈન્ટ જે છે એ તો કોઈ પણ એક્ઝામ હશે એની અંદર મિત્રો 2% કે 3% જે છે એ તો મિત્રો એવું રહેવાનું છે કે એની અંદર કાં તો આવો કાંઈક તોડ ગોતવો પડે, કાં તો એની અંદર પરફેક્ટ તમારે ગણતરીથી કહી દેવું પડે, બરોબર. પણ એવી વસ્તુઓ જે છે મિત્રો બહુ ઓછી આવે, બરોબર. બધા દાખલા જે છે એવાનો હોય, માટે સરવાળે જે છે મિત્રો બધું સમાન જ હોય છે. મિત્રો આજના સરસ મજાના 30 દાખલા જે છે મિત્રો આવનારી સિનિયર ક્લાર્કની એક્ઝામ છે એની માટે પણ મિત્રો ફળદાયી નીવડવાના છે. ઉપરાંત મિત્રો તલાટી હોય, કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, તમામ પ્રકારની એક્ઝામો જે છે એની માટે મિત્રો સરસ મજાનું રિવિઝન જે છે આપણે કહી શકીએ છીએ. તો મળીએ મિત્રો ફરીથી આપણે નવા 3 નંબરની સિરીઝની અંદર, ત્યાં સુધી તમારા મિત્રો સુધી વિડીયો જે છે મિત્રો શેર કરતા રહેવાનું છે. અને અમારા વિડીયો જો મિત્રો તમને ગમતા હોય તો એને વિના સંકોચે લાઈક આપવાનું પણ મિત્રો ભૂલવાનું નથી. અને મટીરિયલ માટે મિત્રો આપણી જે વેબસાઇટ છે એની અવારનવાર મુલાકાત જે છે મિત્રો લેતા રહેજો. મળીએ ફરીથી, ત્યાં સુધી બધાને જય હિન્દ. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઈક આપશો, કેમ કે લાઈક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.